કૃપાલુ રાજને ભક્તોના હૃદય શિરતાજને સૌના હૈયે હરખ નમાય રે સજે વંદન રાજ ચરણે થાય રે હો ધન્ય બની અવની આજે પરમ કૃપાળુ પધાર્યા દેવા બાના કુખે પધાર્યા પ્રભુજી પ્રાણ પ્યારા દેવા મારા ભૂખે પધાર્યા પ્રભુજી પ્રાણ પ્યારા રવજી ભાઈના આંગણે થયા જ્ઞાન દીપક અજવાળા રવજી ભાઈના આંગણે થયા જ્ઞાન દીપક અજવાળા હે પૂર્ણ ચંદ્રની શીતળ છાયા ચહુ ઓર પ્રસરાવતી પૂર્ણચંદ્રની શીતળ છાયા ચહુ ઓર પ્રસરાવતી પ્રભુના અવતરણથી વભાણિયા તીર્થ બની પ્રભુના અવતરણથી વભાણિયા હે જગમગ કરતો જગમગ કરતો જગમગ કરતો જડહડ સૂરજ ઉગ્યો રે લો બની અવની આજે પ્રભુ પધાર્યા દેવ દિવાળી ને શુભ રાત્રે પરમ કૃપાળુ પધાર્યા હે ધન્ય બની હરની આજે પરમ કૃપાળુ પધાર્યા દેવ દિવાળી ને શુભ રાત્રે પરમ કૃપાળુ પધાર્યા હે આજ મારા સભા મંડપમાં મોતીડે મેં વરસ્યા રે આજ મારા સભા મંડપમાં મોતી રે મેં વરસ્યા રે હે આજ મારા મન મંદિરમાં રત્નો નામે બુઠ્યા રે આજ મારા મન મંદિરમાં રત્નો નામે બોલ્યા હે રે 1924 કાર્તિકની શુભ પૂર્ણિમા સોહે રે 1924 કાર્તિકની શુભ્ર પૂર્ણિમા શોહે રે દેવ દિવાળી જનહિતકારી રાજચંદ્ર જગમોહે રે દેવ દિવાળી જનહિતકારી રાજચંદ્ર જગમોહે હા આજ મારા સભા મંડપમાં મોતીડે મેં વરસ્યા રે આજ મારા સભા મંડપમાં મોતી રે મેં વરસ્યા રે આજ મારા મન મંદિરમાં રત્નો નામે બુઠ્યા રે દેહ છતાં પોતાને સદા અદેહી માનનાર એવા ચિન્મય ચિંતામણી પરમ કૃપાલુ દેવને સમય સમયના વંદન. મહામોહરૂપ સ્વયંભૂ રમણ સમુદ્ર જે બુજાએ કરીને તરી ગયા છે એવા યુગ પુરુષ પરમ કૃપાળુ દેવને અગણિત વંદન. આજે કાર્તિક પૂર્ણિમાનો આ ધન્ય દિવસ. પ્રભુના ગુણગ્રામ કરી હૃદયમાં ઉભરતા અહોભાવને અભિવ્યક્તિથી શણગારવાનો દિવસ. અલિપ્ત, અનાસક્ત, અસ્પૃષ્ટ એવા કઈ કેટલા શબ્દોથી આપણે પ્રભુની દશાના ગુણગાન કરવાના પ્રયત્ન કરીએ છીએ, પણ એ શબ્દો તેમની અંતરંગ સમૃદ્ધિનું સચોટ દર્શન કરાવવા સદા અસમર્થ રહે છે. આજે માત્ર શબ્દોથી નહીં પણ એમના ઉદયો વચ્ચે તેમનો અકલ્પનીય પુરુષાર્થ, તેમની અખંડ આત્મજાગૃતિ, તેમની અલિપ્તતાને માણવી છે. પ્રભુને સંસાર સમુદ્રમાં તરતા નિહાળવા છે. આજે વાત કરવી છે એક યુવાનના મનોમંથનની, સામાન્ય જનથી અલગ તરી આવતા તેમના નિર્ણયોની, એક ગૃહસ્થના ઉદયો વચ્ચે છુપાયેલી એક આત્મસ્થની ખુમારીની, મનુષ્યમાંથી મહાત્મા અને મહાત્મામાંથી પરમાત્મા બનાવનાર તેમના એ સત્વની. હા, આજે વાત કરવી છે પરમ કૃપાળુ દેવની. પરમ કૃપાળુ દેવ એક કર્તા પુરુષ. વવાણિયા બંદર. પ્રભુએ કુમાર વયમાં પ્રવેશ કર્યો. પિતા તરફથી વૈષ્ણવ
અને માતા તરફથી સ્થાનકવાસી જૈન ધર્મના સંસ્કાર જન્મથી મળ્યા. શબ્દો પર ગજબનું પ્રભુત્વ, પ્રજ્ઞા તેજ, બુદ્ધિ શુદ્ધ અને વાણીમાં મીઠાશ. આવી ગુણ પ્રતિભા ખેંચી લાવી પ્રખ્યાતિ અને સૌની પ્રીતિ. એમની ભીતર એક અસામાન્ય વૃત્તિ ઉત્થાન પામી, સત્ય માર્ગ શોધવો અને આરાધવો. તેથી 13 થી 16 વર્ષની ઉંમરમાં મધ્યસ્થ ભાવે ષડ દર્શનનો, જિનાગમોનો અને વિવિધ ધર્મશાસ્ત્રોનો અભ્યાસ કર્યો અને તેમની વિતરાગ પ્રણીત ધર્મમાં દ્રઢ શ્રદ્ધા થઈ. પોતે પહેલા પ્રતિમામાં ન માનતા હોવા છતાં પ્રતિમા અને તેનું પૂજન સત્ય લાગતા તેનો સ્વીકાર કર્યો. પણ પ્રતિમામાં ન માનનાર મિત્રો અને સગા સંબંધીઓને આ વાત મંજૂર ન થઈ. જે સેંકડો યુવાનો આપના આધારે સંસાર છોડવા તૈયાર હતા, તેઓ કુળ ધર્મના આગ્રહના કારણે આપથી વિમુખ થઈ ગયા. લોકો ભલે વિમુખ થયા, પણ આપની સત્યનિષ્ઠા અડગ રહી. આપે કલમ ઉઠાવી અને સ્વાનુભવની ગુફામાંથી થયું એક ગ્રંથનું સર્જન, પ્રતિમા સિદ્ધિ. પ્રતિમા સિદ્ધિ આ કોરા કાગળ પર લખાયેલ માત્ર અમુક શબ્દો નહોતા. સમાજમાં ચાલતા મતભેદો ટળી જાય, સ્વરૂપ શ્રેણીએ ચડવા એક પરમ અવલંબનભૂત સાધનનો લોપ ન થાય, એવા કલ્યાણકારી ઉદ્દેશ્યથી નિષ્પક્ષ સત્યની ઘોષણા હતી. અહો પ્રભુ, સાચું તે મારું એવી સરળતા ધરાવનાર આપની સુમતિ અને મારું તે જ સાચું એવા આગ્રહ અને વિચારહીનતાથી ગ્રસ્ત અમારી કુમતિ. લોકો શું કહેશે એવી લોક સંજ્ઞા અને પ્રમાદ આચરી સત્યનો પક્ષ છોડી કરીએ અમે વિપરીત દિશામાં ગતિ. સત્યની ગર્જના કરનાર, ઘેટાના ટોળામાં સિંહની જેમ અલગ તરી આવનાર, સત્યનિષ્ઠ તરતા પુરુષ પરમ કૃપાળુ દેવને અગણિત વંદન. प्रगट्या मानव देह परमात्मा, धन्य कार्तिकी पूर्णिमा, कड़ी काळे कल्याण कल्प तरु, धन्य थई छे आदरा. निष्कारण करुणा निरंतर स्तवु, आपो निज गुण संपदा. योग पुरुष गुरु राज चंद्र प्रभु, मांगू चरणोनी सेवना. अहो गुरु राज सत्य मार्ग बोधी, आत्म रसा स्वादेवस्या. राजवाणी अनुपम अमृतमयी, परम शांत रस वहे सदा. प्रगट्या मानव देह परमात्मा, धन्य कार्तिकी पूर्णिमा, कड़ी काळे कल्याण कल्प तरु, धन्य थई छे आदरा.
परम गुरु सहजात्म स्वरूप प्रभु तरता पुरुष अमने मळ्या स्वीकारो प्रभु भक्ति अर्घ्य प्रीति शो चरणे दासनी अर्जया प्रगट्या मानव देह परमात्मा धन्य कार्तिकी पूर्णिमा जिन शासन ना ज्योतिर्धर सोहामणा नेह नम तो तुझ चरणे आदेह जो आत्म प्रभाकर प्रगट्यो अंतर उजड़ो धन्य घड़ी ने धन्य दिवस हजो जिन शासन ना ज्योति धर सोहामणा जिन शासन ना ज्योति धर सोहामणा સ્વમંથનથી જાગ્યો અંતર્વિવેક અને તે થકી મળ્યો ક્રાંતિકારી નિર્ણયોનો વેગ. ત્યાં લેવાયા કંઈક એવા નિર્ણયો જેનો સામાન્ય મનુષ્ય ન પામી શકે ભેદ. શતાવધાન 19 વર્ષનો એક નવયુવાન. સો જેટલા અટપટા કાર્ય એક સાથે કોઈ ભૂલ વિના સ્વસ્થતાથી કરી શકે. કૌતુક પ્રિય આ સંસાર માટે ભારે નવાઈનું દ્રશ્ય. મુંબઈના ફરામજી કાવસ્ટી ઇન્સ્ટિટ્યૂટનો આ વિશાળ હોલ અને એમાં ગુંજ્યો તાળીઓનો ગડગડાટ. આ તાળીઓનો ગડગડાટ મુંબઈથી ઉમટી નિશ્ચિત આખા વિશ્વમાં સંભળાયો હોત. આત્માની અનંત શક્તિઓનો પટારો જે ઘટમાં ખુલી ગયો હતો તે પુરુષ કદાચ ગણતરીના દિવસોમાં સહસ્ત્રાવધાન કે તેથી પણ આગળ વધી જાત. આ અલભ્ય શક્તિની સાચી કદર વિદેશમાં થશે તેમ જાણી તેમને યુરોપ પધારવાનું આમંત્રણ અપાયું. પરિવારની આર્થિક સમસ્યાઓનું સમાધાન સામે ઊભું હતું. જગ પ્રસિદ્ધ બનવાનો અવસર હાથ આવ્યો હતો. ખ્યાતિ, માન, લક્ષ્મી, જગતના સર્વ સુખ દ્વાર ખટકાવી રહ્યા હતા. પરંતુ અહો, આ શું? આત્માની આ શક્તિને આત્મવિકાસમાં બાધક જાણી સુકાઈ ગયેલ પાંદડું જેમ અવાજ વિના ડાળી પરથી ખરી પડે તેવી સહજતાથી પ્રભુએ આમંત્રણનો અસ્વીકાર કરી જાહેર અવધાન પ્રયોગોનો સમૂળગો ત્યાગ કરી હોલની બહાર જવા માટે પગ ઉપાડ્યા. રોમ રોમમાં ધબકતા વૈરાગ્યનો સાક્ષી બન્યો એ માર્ગ. મહાવિવેકીના શ્વાસોશ્વાસની ખુમારી ત્યાંની હવાએ પોતાના પાલવમાં ઝીલી લીધી. અહો, કેટલો સ્પષ્ટ અને અચળ આત્મવિકાસનો ધ્યેય, માત્ર મોક્ષ અભિલાષ. એ આપના માટે કોરા શબ્દો નહીં પણ હતો નાભીમાંથી નીકળતો પોકાર. અહો પ્રભુ, તત્વ નિર્ણયના અભાવે થોડા પૈસા, પ્રસિદ્ધિ અને પ્રતિષ્ઠા માટે પછી ધર્મ કરીશું એમ કહી દઈએ છીએ. સંસારી સુખની અને મોક્ષની અભિલાષા એ બંને નામમાં પગ રાખી આત્મકલ્યાણને ગૌણ કરી મનુષ્ય ભાવ હારી જઈએ છીએ. પ્રસિદ્ધિ ઉપર શુદ્ધિ, સમૃદ્ધિ ઉપર શાંતિની પસંદગી કરનાર ઉત્કૃષ્ટ વૈરાગ્યધારી તરતા પુરુષ પરમ કૃપાળુ દેવને અહો ભાવે અગણિત વંદન.
पाडू गुरुरा तब दर्शन सुख सा जो भक्त हृदय शिरताज हो परम कृपाळु गुरुरा स्वरूप स्थित निर्लेपनीय संग उदयो बच्चे तो सदा प्रसन्न शोधिना संकल्पे अडग रहिया आत्मकल्याणना ध्येयने वरिया परम कृपाळु गुरुरा हो तब दर्शन सुख सा जो भक्त हृदय शिरताज हो परम कृपाळु गुरुरा आपनी कृपा दृष्टि अंतर निठारे आपना वचन सूतो आतम जगाड़े तब स्मरणो ना नीरे अश्रु छलकता भावोनी नदी चाहे सागर मां भळवा परम कृपाळु गुरुरा हो तब दर्शन सुख सा सहजात्मनु निरखी स्वरूप धरे छे नैना रूड़ा लागे छे रस को भाला तारा वेणा रे तारा दर्शन मात्र थी दे भ्रमणा भांगी रे मैं तो लोक लाजनी कूटे सर्वे त्यागी
હવે જીવનનો એક નવો તબક્કો શરૂ થયો. કેડિયાને બદલે હવે વેપારીના ડગલો પાઘડી શોભાવા લાગ્યા. વવાણિયાની શાંતિ મોમહી મુંબઈના કોલાહલમાં બદલાઈ. સંબંધો ઉમેરાયા. એક તરફ ભાગીદારો અને બીજી તરફ પરિવાર, એક હાથમાં હિસાબની પોથી અને બીજા હાથમાં સંતાનની આંગળી. એક તરફ ભીતરમાં વૈરાગ્ય તીવ્ર ને બીજી તરફ વધતો ઉદય કર્મનો ગર્વ. એક તરફ ઉત્સર્ગ માર્ગે ચાલવાની તાલાવેલી ને બીજી તરફ અપવાદ માર્ગે ચાલવાની મજબૂરી. ક્યાંય અનુભૂતિના ઊંડાણમાં મહાલતા આત્માની દશા ને ક્યાં રંગમાં ભંગ પાડતા આ વ્યાપારના કર્મોદયની કથા. નિવૃત્તિની વાત કરે તો ભાગીદારોનું દિલ દુભાય ને દીક્ષાની માંગણી કરે તો પરિવારમાં મંજૂર ન થાય. આ દ્રશ્ય જોતા આ યુવાન સામાન્ય ઘરેડમાં જીવતા ગૃહસ્થ લાગે, પણ સૂક્ષ્મ દ્રષ્ટિથી જોતા પરીઘના લાખ તોફાનોની વચ્ચે કેન્દ્રસ્થ થઈને જીવતા આત્મસ્થ ભાસે. તેમને વંદન કરવા ન પડે, અનાયાસે થઈ જાય. 1944માં લગ્ન ને સંસારના છેલ્લા ફેરાની થઈ ઘોષણા. 1946 અને 1948માં પ્રથમ અને બીજા સંતાનનો જન્મ. 1947માં થઈ શુદ્ધ સંકિતની સ્પર્શના. 1950માં ત્રીજા સંતાનનો જન્મ ને સાથે નિવૃત્તિની વધતી ખેવના. અને 1952માં ચોથું સંતાન જન્મે ને સાથે જન્મે શ્રી આત્મસિદ્ધિજી તથા થોડા જ દિવસોમાં અપૂર્વ અવસરની ગવેષણા. આ વર્ષોમાં કઈ કેટલા પત્રો લખાયા હશે, પણ શોધતાએ ન મળે પત્નીનો ઉલ્લેખ કે સંતાન પ્રાપ્તિની એશના. અમે ફરજના નામે પુત્ર પરિવારના રાગની એક નવી દુનિયા ઊભી કરી. સદગુરુ અને આત્મામાંથી પ્રેમ ખેંચી મોહ પોષીએ છીએ. વ્યાપારના નામે અમારી શિથિલતાને જવાબદારીમાં ખપાવીએ છીએ. આત્મામાં વસવું એટલે વ્યવહારમાં કચાશ એવું જરાય નથી. નૈતિક મૂલ્યોમાં કોઈ બંધછોડ નહીં ને સંવેદનશીલતામાં આપની કોઈ જોડ નહીં. કાજલની કોટડીમાં રહીને એક પણ ડાઘ વિના બહાર આવનાર એ નિર્ગ્રંથ તરતા પુરુષ પરમ કૃપાળુ દેવને હો વંદન અગણિત. चैतन्य स्वामिनी चैतन्य चेष्टा, चैतन्य स्वामिनी चैतन्य चेष्टा, सदा साक्षी रहता अहो ब्रह्मवेत्ता, सदा साक्षी रहता अहो ब्रह्मवेत्ता. प्रभु तव चरणों मागणित वंदन, तव चरणों मागणित वंदन. कृपाळु तमारु सकल देव्य देव्यं, कृपाळु तमारु सकल देव्य देव्यं. रही मोहना घर मां मोहने हराव्यो, मोहना घर मां मोहने हराव्यो. जड़ मां कमळ सम जगत मां રહ્યા છો, જળમાં કમળ સમ જગતમાં રહ્યા છો. करुणानन्ती छता राग शून्यं, करुणानन्ती छता राग शून्यं. करुणानन्ती छता राग शून्यं, करुणानन्ती छता राग शून्यं. कृपाळु तमारु सकल देव्य देव्यं, कृपाळु तमारु सकल देव्य देव्यं.
ઉદય પ્રયોગે વિચરતા સદાએ પ્રયોગે વિચરતા સદાએ મહિમા તમારો નવાણી મામાએ મહિમા તમારો નવાણી મમાએ સ્વયં બ્રહ્મ રૂપમ દેખાતા મનુષ્યમ સ્વયં બ્રહ્મ રૂપમ દેખાતા મનુષ્ય સ્વયં બ્રહ્મ રૂપમ દેખાતા મનુષ્યમ સ્વયં બ્રહ્મ રૂપમ દેખાતા મનુષ્યમ કૃપાળુ તમારું સકલ દેવ્ય દિવ્યમ કૃપાળુ તમારું સકલ દિવ્ય દિવ્યમ કરોડો નિતાર્યા કરોડો તરે છે કરોડો નિતાર્યા કરોડો તરે છે નિર્ધાર ઉર્મા કરોડો તરશે નિર્ધાર ઉર્મા કરોડો તરશે હશે સત ધર્મ નો ઉદ્ધાર અવશ્યમ સતે ધર્મનો ઉદ્ધાર અવશ્યમ થશે સત ધર્મનો ઉદ્ધાર અવશ્યમ થશે સત્ય ધર્મનો ઉદ્ધાર અવશ્યમ કૃપાળુ તમારું સકળ દિવ્ય દિવ્યમ કૃપાળુ તમારું સકળ દિવ્ય દિવ્યમ રાજની વિદેહી અસંગ દશા ભાળજો સહજ સ્વરૂપે નિમગ્નતા નિહાળજો સંસાર દુઃખ દરિયાનો પાર પામવા સ્વપ્ન અનાદિ ટાળી સ્વસ્વરૂપે જાગવા રાજબોધ એ જ એક સાર રાજબોધ એ જ એક સાર આજ દિન સોનાનો ગયો આજ દિન સોનાનો ગયો આજ મેહ મોતીના વરસ્યા આજ મેહ મોતીના વરસ્યા રાજમન મંદિરે પધાર્યા રાજમન મંદિરે પધાર્યા લાખ લાખ દીવડાની જ્યોત પ્રગટાવજો લાખ લાખ જ્યોતિથી આરતી ઉતારજો કોટી કોટી કરજો પ્રણામ કોટી કોટી કરજો પ્રણામ આજ દિન સોનાનો ગયો આજ મેહ મોતીના વરસ્યા રાજમન મંદિરે પધાર્યા રાજમન મંદિરે પધાર્યા રાજમન મંદિરે પધાર્યા લક્ષ્મી અને સ્ત્રી પુત્ર આદિનો જાહેરમાં ત્યાગ કરી વર્ષોથી સેવેલી બાહ્યાભ્યંતર નિર્ગ્રંથપણામાં વસવાની તાલાવેલી લાગી. ત્યારે ઉદય કર્મએ અસાધ્ય રોગનું તોફાન ઊભું કરી એ આત્મપ્રયોગીની ખુમારી માપી. યુવા વયમાં સંઘ્રણીનો રોગ. વજન 140 રતલથી 57 રતલ થયું. શરીર સહકાર આપવાનું છોડી દઈ વિઘ્ન ઊભું કરવા લાગ્યું. છતાં આત્મા પ્રસન્ન, ચિત્ત આત્મ ધ્યાનમાં મગ્ન. વાયુ વેગે મોક્ષ તરફ થઈ રહ્યું હતું ગમન. એવામાં એક ભક્તે ભક્તિ ભરી વિનંતી કરી. પ્રભુ નાજુક તબિયતની સામે પડી પરમ અવલંબન રૂપ ચિત્રપટ પડાવી અનમોલ ભેટ આ વિશ્વને આપી. એક તરફ દેહની જીવલેણ બીમારી ને બીજી તરફ આત્માની વધતી ખુમારી. બે બગીચામાંથી એકને વધુ પાણી દેવાતા દેહનો બગીચો સુકાતો ગયો. અમારા જીવન તરફ દ્રષ્ટિ કરીએ તો ધર્મનો સગળો ઉપદેશ માંદગી સમયે જાણે મંદ થઈ જાય છે. મોહની વક્ર ચાલ સામે હથિયાર મૂકી આર્ત અને રૌદ્ર ધ્યાનમાં સરકી જવાય છે. અહો, આ દ્રશ્ય,
આ દ્રશ્ય તો છે એક સાધકના પુરુષાર્થની પરાકાષ્ઠા. ભરત ક્ષેત્રમાં સમાઈ ન શકે એવી વિરાટતા. કમઠના ઉપસર્ગ પ્રસંગે શ્રી પાર્શ્વનાથ પ્રભુ જેવી વિતરાગ દશાની ઘોષણા. આ દેશ કાળમાં જે સૌથી ઉચ્ચ દશા સંભવે તેને સ્પર્શી એક જ દેહધારી સ્વદેશ જનારા તરતા પુરુષ પરમ કૃપાળુ દેવને હો વંદન ગણી. तरता पुरुष परम कृपाळु देव भगवन जय नाद गूंजे विश्व मा अहोराज चंद्रम हो तरता पुरुष परम कृपाळु देव भगवन जय नाद गूंजे विश्व मा अहोराज चंद्रम जगत माहे जड़ कमलवत सर्वथा निर्लेप अंतर अवनीनु अद्भुत अचरज युग पुरुष श्री राजचंद्र अवनीनु अद्भुत अचरज युग पुरुष श्री राजचंद्र अवतया प्रभु पुनीत पावन अवतया प्रभु पुनीत पावन ज्ञान ने तरवार सरिखा देह आत्मा भिन्न जाण्या राग द्वेष न द्वंद्व त्याग्या केवल लगभग ने स्पर्शा शुद्ध चैतन्य स्वामीनु सगळु अनुपम जय नाद गूंजे विश्व मा अहोराज चंद्रम करता पुरुष परम कृपाळु देव भगवन जय नाद गूंजे विश्व मा अहोराज चंद्रम तरता पुरुष परम कृपाळु देव भगवन जय नाद गूंजे विश्व मा अहोराज चंद्रम जय नाद गूंजे विश्व मा अहोराज चंद्रम जय नाद गूंजे विश्व मा अहोराज चंद्रम जालगिया धरा गगन सूरज चंद्र चमक्या करे एक नाम प्रभु आपनु नभमा घूम्या करे गुरुराज मने आप मां समावु गमे तत्व नरंग तरंग मां धर्म न ज्ञान विज्ञान मान शास्त्र आगमनी रुचाव मान मन गमता विचारो मान एक मौन स्वामी आपनु मनने
મનાવી શકે. આજ મને આપમાં સમાવું ગમે. તરવું. આ શબ્દ સાંભળતા કોઈ બે હાથ પગ હલાવવાનો પરિશ્રમ કરી રહ્યું હોય એવું દ્રશ્ય નજર સામે આવે. પણ મોક્ષ માર્ગમાં તરવું એટલે તટસ્થ રહી સ્વભાવના જોરે ઉદયોને નિષ્ફળ કરવા. અહો તરતા પુરુષ પરમ કૃપાળુ દેવ, આપે કેવળ તિન્નાનમની ખ્યાતિ નથી મેળવી, પણ તારયાણમની પદવી શોભાવી રહ્યા છો. આપે ના કેવળ માર્ગના કંટક દૂર કર્યા, પણ અત્યંત કરુણા કરી અમારા માટે મોક્ષ માર્ગ કંડારી આપ્યો. પળ પળ ભાવ મરણથી ભવ સમુદ્રમાં ડૂબનાર એવા અમ પામરને તરણ તારણ જહાજ બની ઉગારનાર તિન્નાણમ તારયાણમ ભગવાન પરમ કૃપાળુ દેવને હો વંદન અગણિત, હો વંદન અગણિત. આપણા અંતરમાં પ્રભુનું પરમ મહાત્મ્ય જગાવતી, હૃદયમાં અહોભાવનો અનહદ ઉભરો લાવતી ભક્તિ કરાવવા બદલ મિશનની ભક્તિ ટીમનો દિલના ઊંડાણથી આભાર માનીએ. તિન્નાણમ તારયાણમ યુગ પુરુષ પરમ કૃપાળુ દેવના પ્રાગટ્ય દિનના અતિ મંગળ અવસર નિમિત્તે શ્રીમદ રાજચંદ્ર લવન કેરના એનિમલ કેર અંતર્ગત 501 મૂંગા અબોલ અસહાય જીવોને કતલખાને જતા અટકાવી યોગ્ય પાંજરાપોળમાં સુસ્થિત કરવામાં આવશે. અહો કેવા પરમ પ્રતાપી, પરમ ભવભંજનહાર, પરમ તારણહાર, રંકમાંથી રાય બનાવનાર, પથ્થરમાંથી પ્રતિમા ઘડનાર, કિંકરમાંથી રત્ન કરનાર, દિવ્ય યુગાવતાર, અપ્રમત્ત યોગીશ્વર, અચિંત્ય ચૈતન્ય ચક્રવર્તી, તરતા પુરુષ, યુગ પુરુષ, પરમ કૃપાળુ દેવનું શરણું આપણને સૌને મળ્યું છે. આવા પ્રભુની ભક્તિમાં પ્રાણ પૂરવા, તેઓશ્રીની વધુ નિકટ સરકવામાં અત્યંત સહાયરૂપ એવા બે ઉપહાર આજના પરમ પાવન દિવસે આપણને પ્રાપ્ત થઈ રહ્યા છે. પ્રથમ છે ભક્તિ એલ્બમ મેરે કૃપાલુ કે નયન. જેઓ શ્રીની પાવન મુદ્રા આપે છે અંતર્મુક્તાનું આમંત્રણ. જેઓ શ્રી મનોહર મુખ મુદ્રામાંથી છલકે છે પ્રચુર વૈરાગ્ય અને અસીમ પ્રેમ. જેઓ શ્રીના અમી ઝરતા નયન નિહાળતા જાણે આખો સંસાર સરી પડે છે. એવા આપણા ભગવાન, આપણા પરમ કૃપાળુદેવના નિરંતર અનુસંધાનમાં મગ્ન કરવામાં સહાયક તેઓશ્રીના પવિત્ર સ્મરણથી રોમ રોમ ઉલ્લસિત કરવા એક ખાસ ભક્તિ આલ્બમ મેરે કૃપાલુ કે નયન. Consisting of 5 soul-stirring bhajans, this album is a chance to deepen and nurture the bond with the Divine Lord. And today's second gift, the SRMD yearly organizer, is thoughtfully crafted to make the coming year fruitful in all areas of life, equipping us to master the essential skills of planning and time management while also deepening our introspection through satsang notes. Recently, Puja Gurudev said, if we have a purpose in life, we can design and decorate our lives and we can accomplish and do anything, we just need to plan. Organizer 2025 beautifully features an image, a chitrapat of Puja Sahib Ji, adorned with the sacred word Raj, written in multiple languages. Capturing the global essence of our spiritual journey. For our tech-savvy friends, we have the digital organizer available as well. હવે આજના બંને ઉપહાર ભક્તિ આલ્બમ મેરે કૃપાલુ કે નયન તથા ઓર્ગેનાઇઝર 2025
પરમાત્મા તથા પૂજ્ય ગુરુદેવશ્રીને અર્પણ કરી વિમોચન કરશે. આજના સમગ્ર કાર્યક્રમના લાભાર્થી મોદી પરિવાર અને સાથે જોડાશે ક્યોંકि સાસ ભી કભી બહુથી ના મિહિર વિરાણીનું લોકપ્રિય અને યાદગાર પાત્રથી સુપ્રસિદ્ધ શ્રી અમર ઉપાધ્યાય, જેઓ હાલ ધરમપુરમાં પણ આવ્યા હતા. તેમની ફિલ્મ મોમ તમને નહીં સમજાય વખતે અને તેમને ધરમપુર આશ્રમ આવી તેમને તથા તેમના ધર્મપત્નીને ખૂબ સારું લાગ્યું હતું અને he has expressed his intense desire to be a part of our animal care initiatives also. I welcome him on stage also for the વિમોચન. હાલ કાર્યક્રમ બાદ આ આલ્બમના ઓડિયો કાર્ડ્સ તથા ઓર્ગેનાઇઝર 2025 સેલ્સ કાઉન્ટર, ડિવાઇન શોપ અને ઈ ડિવાઇન શોપ પરથી ખરીદી શકાશે. The bhajans and the organizers' digital versions are also available for download on the mission's website. जय राज राज श्री राज राज, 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 जय राज राज श्री राज राज. परम कृपाणु देवाय नमः, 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 परम कृपाणु देवाय नमः. स्वरूप परम गुरु ओम सजात्म स्वरूप परम गुरु ओम सजात्म स्वरूप परम गुरु ओम सजात्म स्वरूप परम गुरु सजात्म स्वरूप परम गुरु ओम सजात्म स्वरूप परम गुरु ओम सजात्म स्वरूप परम गुरु ओम सजात्म स्वरूप परम गुरु सजात्म स्वरूप परम गुरु ओम सजात्म स्वरूप परम गुरु ओम सजात्म स्वरूप परम गुरु ओम सजात्म स्वरूप परम गुरु सजात्म स्वरूप परम गुरु ओम सजात्म स्वरूप परम गुरु ओम सजात्म स्वरूप परम गुरु ओम सजात्म स्वरूप परम गुरु. મિત્રો, આપણે તો પરમ કૃપાળુ દેવનો અચિંત્ય ઉપકાર આપણા જીવનમાં અનુભવીએ જ છીએ, પણ ચિન્મય ચિંતામણી પરમ કૃપાળુ દેવનું પાવન નામ અને અપ્રતિમ યોગબળ અનેકાનેકના જીવન શણગારી રહ્યું છે. શ્રીમદ રાજચંદ્ર ગુરુકુલ છેલ્લા 13 વર્ષથી વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે કાર્યરત છે. And we are very pleased to announce that by the grace of Param Kripalu Dev and the blessings of Puja Gurudev Shri, Srimad Rajchandra Gurukul has been declared as a national winner by securing the first prize in the Innovation Ideas category amongst more than 400 schools from all the states of India. Amongst more than 400 schools from all the states of India at the Green Your School program by IGBC. આ પ્રતિષ્ઠિત પુરસ્કાર પ્રાપ્ત કરનાર શ્રીમદ રાજચંદ્ર ગુરુકુલની 3 તેજસ્વી વિદ્યાર્થીનીઓ
રજલ પંડ્યા, તૃપ્તિ ભોયા અને યોગિની ભૂસારાને તથા શ્રીમદ રાજ અને લવ એન્ડ કેર એન્વાયરમેન્ટ કેર ટીમ અને ગુરુકુલ ટીમને સ્ટેજ પર આમંત્રિત કરું છું. परम कृपालु We are so happy to see them on stage, the national winners. The Indian Green Building Council, IGBC, the part of the Confederation of Indian Industry, had organized this competition in Bengaluru with the aim to create a sustainable built environment. IGBC invited schools across the country to propose sustainable ideas to transform their campuses into green schools, reduce carbon footprint and promote environmental awareness. જ્યારે આખું ધરમપુર ગામ દિવાળીની રજાઓમાં મજા માણી રહ્યું હતું ત્યારે શ્રીમદ રાજચંદ્ર લવ એન્ડ કેર એન્વાયરમેન્ટલ ટીમના ઉત્સાહી સેવકોના માર્ગદર્શન અને ગુરુકુલના શિક્ષકોના પ્રેમળ સહકાર સાથે શ્રીમદ રાજચંદ્ર ગુરુકુલની આ 3 વિદ્યાર્થીનીઓ અપસાયકલ્ડ સાઉથ ગાર્ડન, સોલર લેમ્પ, ગૌક્રીટ એન્ડ કાઉડંગ પેન્ટ, ફૂડ સાયકલર એન્ડ કોકોનટ સાયકલ સ્ક્રેપર and nature-based solutions like biopharmacy, Ayurvedic garden, stevia, moringa and bamboo fencing જેવા 5 ઇનોવેટિવ પ્રોજેક્ટ્સ અને તેના પ્રેઝન્ટેશન પર ખૂબ પેશન અને ડેડિકેશન સાથે મહેનત કરી રહ્યા હતા. They've gone to such a big metro for the first time international exhibition setting, handling language and cultural differences with remarkable resilience. અને મિત્રો એટલું જ નહીં, I invite Sandeep Bhai Preswala, who is in charge of the educational care, and he with so much passion he ensures કે ગુરુદેવનું જે સ્વપ્ન છે તેઓ આ આદિવાસી બાળકો બાલિકાઓના જીવનમાં સાર્થક કરી શકે. સો ફ્લુઅન્ટ અર્બન ઇંગ્લિશમાં પ્રેઝન્ટેશન આપનાર મુંબઈની નાલંદા પબ્લિક સ્કૂલ અને દિલ્હીની એરફોર્સ ગોલ્ડન જ્યુબલી ઇન્સ્ટિટ્યૂટ જેવી પ્રખ્યાત શાળાઓના વિદ્યાર્થીઓ સામે સ્પર્ધા કરતા કદી ધરમપુરથી પણ બહાર ન ગયેલી So it is only Param Kripalu Dev's Yogbal and Puja Gurudev Shri's grace on us. You know, fluent English બોલનાર અને હાઈ સોસાયટીના છોકરાઓ જે સ્કૂલમાં ભણતા હોય તેમની સામે કમ્પીટ કરવું ધરમપુરથી પણ બહાર ન ગયેલી આ ગુરુકુલની વિદ્યાર્થીનીઓએ પોતાના કમ્ફર્ટ ઝોનમાંથી બહાર આવી અને ફર્સ્ટ ટાઈમ they sat in an aeroplane, they flew for the first time. Imagine such an atmosphere. કોઈ બીજું હોય તો કોઈ ડરી જાય, પણ માત્ર કૃપાળુદેવનું યોગબળ અને ગુરુદેવની કૃપા છે કે તેઓએ અને વિચારો એ લોકોને પ્રેઝન્ટેશન આપવાનું તો જ્યુરી સામે અને એ લોકો તો ધરમપુરમાં ગુજરાતી બોલતા ટેવાયેલા પણ ત્યાં ગુજરાતી સમજાય નહીં તો કઈ ભાષામાં પ્રેઝન્ટેશન આપવું, બીજા બધા ઇંગ્લિશમાં આપતા હતા તો તેઓએ હિન્દીમાં આપ્યું. હિન્દી ભાષાનું કોઈ એમને બોલવાનો એવો પ્રયોગ નહોતા કરતા છતાં પણ 40 મિનિટનું પ્રેઝન્ટેશન જ્યુરીને આપ્યું. તેમના બધા જ ક્વેશ્ચન્સ આન્સર કર્યા અને પ્રેઝન્ટેશનના છેલ્લે કીધું પૂજ્ય ગુરુદેવ શ્રી કી જય. So on November 13th, in the presence of dignitaries like the Minister of Forest, Ecology and Environment, the Government of Karnataka, Srimad Rajchandra Gurukul was honored with the prestigious trophy, the national winner of this award. I now, હું એમને ખાસ આ વિદ્યાર્થીનીઓ અને સમગ્ર સેવકોને વિનંતી કરું છું
કે પરમ કૃપાળુદેવના ચરણોમાં આ ટ્રોફી અર્પણ કરે. અને ત્યારબાદ આ વિદ્યાર્થીઓમાંથી એ લોકો પોતાના મનોભાવ આ અવસરે વ્યક્ત કરશે. शक्ति शिशुने आपशो भक्ति मुक्ति दान तुझ जुक्ति जाहिर छे भय भंजन भगवान जड़हर ज्योति स्वरूप तो केवल कृपा नीति प्रीति नम्रता भली भक्ति नु भान परम कृपाळु देवाय नमः. सद्गुरु देवाय नमः. कल चिल्ड्रंस डे पर हमें एक सद्गुरु के रूप में गुरुजी आप मिल गए. कल हमें रियलाइज हो गया कि आपकी करुणा अगणित और अपरंपार है. बाबा जी, कल से हमने ठान लिया है कि एक बेटी की तरह हम तीनों आपकी सेवा करना चाहते हैं. और आपके चरण कमल में रहकर आपकी आज्ञा अनुसार पढ़ाई करेंगे. जब हम हमारी प्रेजेंटेशन करने के लिए माइक के पास जाने वाले थे तब हमें बहुत डर लग रहा था. हमारे पैर काँप रहे थे. हमने परम कृपालु देव को और आपको याद किया. तो पता नहीं हमें ऐसा लगा कि एक परम पिता की तरह आप हमारे साथ खड़े थे. फिर हमने अच्छा प्रेजेंटेशन दिया और हमारा प्रेजेंटेशन देख के ज्यूरी ने बोला कि तुम तीनों मार्केटिंग एक्सपर्ट बनोगे. अवार्ड लेते समय भी हमने आपको अपने साथ महसूस किया. कल हम जब ये अवार्ड लेकर आ रहे थे तब सब लोग हमें इवेंट के बारे में पूछने लगे. हमारे साथ फोटोज क्लिक कर रहे थे. तब हमें सेलिब्रिटी जैसी फीलिंग आ रही थी. बापा जी, आपकी असीम कृपा हमारे ऊपर बनाए रखना. थैंक यू बहुत छोटा शब्द है, पर फिर भी मैं आपसे अर्जी करती हूँ कि क्या आप हमारा थैंक यू कृपालु देव को फॉरवर्ड कर सकते हैं. हम गुरुकुल और एनवायरनमेंट टीम का उपकार कभी नहीं भूलेंगे. हम मानते हैं कि गुरुकुल में पढ़ाई करना हम बच्चों के लिए सबसे बड़ा वरदान है. थैंक यू गुरुदेव. लव यू. ફરી પાછું આ વિદ્યાર્થીઓને અને તે સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન. This success is a testament to the values instilled by Puja Gurudev Shri's immense loving care for them and Bhagwan Param Kripaludev's unmatched inspiration and blessings. હવે પછી પરમ સત્સંગ અર્થે અહીં યોગી સભાગૃહમાં તારીખ 14મી ડિસેમ્બરના શનિવારે રાબેતાના સમય મુજબ મળીશું. આપણા પરમ તારણહાર પરમાત્મા પરમ કૃપાળુ દેવના પ્રાગટ્ય દિન નિમિત્તે કાર્યક્રમ બાદ મોદી પરિવાર તરફથી પ્રભાવના રાખવામાં આવી છે. સૌને તેનો લાભ લેવા વિનંતી છે. આજના પરમ પુનિત દિને આશ્રમમાં લંચ સ્વામી વાત્સલ્ય તેમજ અત્રે સભાના સમાપને આરતી, ચામર ભક્તિ તથા પ્રવચન પૂર્વે શ્રી રાજ પ્રભુના પ્રેમમાં પરિપૂર્ણ તેઓ શ્રીના જ પ્રેમથી પરિતૃપ્ત
પરમ કૃપાળુ દેવના પરમ ભક્ત પૂજ્ય ગુરુદેવશ્રીને તિલક કરવાનો લાભ લેનાર ભાગ્યશાળી છે મોદી પરિવાર. ઓમ શ્રી રાજચંદ્રાર્પણ મસ્તુ. जय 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 जयवन्त वरतो वीतरागनो धर्म परम कृपालो सद्गुरु हृदय रहो अचिन्त्य चिन्तामणि स्वरूप वीतरागनो धर्म परम हितकारी धर्म परम अद्भुत धर्म सर्व दुःखनो निसंशय आत्यन्तिक क्षयकरणं परम अमृत स्वरूप सर्वोत्कृष्ट शाश्वत बहुपकार कृपालु देवनो दीधो धर्मनो मर्म परम सुखनो मार्ग मण्यो बहु प्रभु करुणा धर्मनो निश्चय कराव्यो आप्यो अनन्य शरण आप्यो आश्रय धर्मनो नमो सद्गुरु भगवन् श्रीमद्वीतरागनो धर्म त्रिकाल हो जयवन्त परम कृपालु सद्गुरु हो अगणित वन्दन. પ્રભુના પવિત્ર દેહ પ્રાગટ્યના દિને પ્રભુની દેહાતીત દશાનું સ્મરણ સ્તવન કરીને સંતોષ માનવાની કોશિશ કરીશ. 1948માં દશેરાના દિવસે પૂજ્ય સૌભાગભાઈ પ્રત્યે પોતાની અંતરંગ દશા વ્યક્ત કરતા 411મો પત્ર તો ઘણો મોટો છે. એક ફકરો વાંચું કે એક લાઈન જ વાંચું? ફકરો વાંચું. બહુ અઘરો છે, પહેલાંથી કહી દઉં છું. અને પછી એક લાઈન ઉપર ખાલી સ્વાધ્યાય કરીશું. પત્રાંક 411 મુંબઈ આસો સુદ દસમ દશેરા 1948. જીનના કહેલા શાસ્ત્રો જે ગણાય છે તેની વિશે અમુક બોલ વિચ્છેદ ગયાનું કથન છે.
અને તેમાં મુખ્ય એવા કેવલ જ્ઞાન આદિ 10 બોલ છે. અને તે 10 બોલ વિચ્છેદ દેખાડવાનો આશય આ કાલને વિશે સર્વથા મુક્તપણું ન હોય એમ બતાવવાનો છે. તે 10 બોલ પ્રાપ્ત હોય અથવા એક બોલ તેમાંનો પ્રાપ્ત હોય તો તે ચરમ શરીરી જીવ કહેવો ઘટે. ચરમ શરીરી એટલે અંતિમ શરીર. ચરમ શરીરી જીવ કહેવો ઘટે એમ જાણી એ વાત વિચ્છેદરૂપ ગણી છે. આ 10 બોલ જે છે અને 10 બોલમાંથી એક પણ બોલ જો હોય તો આ અંતિમ શરીર છે અને અહીંથી નિર્વાણ અવસ્થા પ્રાપ્ત થતી નથી, સિદ્ધ અવસ્થા પ્રાપ્ત થતી નથી. એટલે ચરમ શરીરીપણું આ કાલે ન હોય એ વિશેની વાત ચાલે છે. હવે સાંભળજો, જેનું વિવેચન હું નહીં કરું કારણ કે સભાનું ગજું જ નથી. અને પછી જે એક આ તે 10 બોલ પ્રાપ્ત હોય અથવા એક બોલ તેમાંનો પ્રાપ્ત હોય તો તે ચરમ શરીરી જીવ કહેવો ઘટે એમ જાણી તે વાત વિચ્છેદરૂપ ગણી છે. તથાપિ તેમ એકાંત કહેવા યોગ્ય નથી એમ અમને ભાસે છે. એમ જ છે. સભાનું ગજું નથી એટલે હું આનું વિવેચન નહીં કરું. કારણ કે શાયિક સંકેતનો એને વિશે નિષેધ છે. તે ચરમ શરીરને જ હોય એમ તો ઘટતું નથી અથવા તેમ એકાંત નથી. મહાભાગ્ય એવા સૈનિક શાયિક સંકેતી છતાં ચરમ શરીરી નહોતા એવું તે જ જીન શાસ્ત્રોને વિશે કથન છે. જીન કલ્પી વિહાર વ્યવચ્છેદ એમ શ્વેતાંબર કથન છે, દિગંબરનું કથન નથી. સર્વતા મોક્ષ થવો એમ આ કાલે બને નહીં એમ બેનો અભિપ્રાય છે, શ્વેતાંબર દિગંબર. હવે જે બોલીશ એ પણ ગજુ નથી એટલે વિવેચન નહીં કરું. તે પણ અત્યંત એકાંતપણે કહી શકતો નથી. હવે જેની હું હિંમત કરી શકીશ વિવેચનની એટલું જ બોલું છું. ચરમ શરીરીપણું જાણીએ કે આ કાલમાં નથી, તથાપી અશરીરી ભાવપણે આત્મસ્થિતિ છે તો તે ભાવને એક અપેક્ષાએ ચરમ શરીરીપણું નહીં સિદ્ધપણું છે. હવે શરૂ થાય છે જેના ઉપર વિવેચન કરવાનું છે. અને એ અશરીરી ભાવ આ કાલને વિશે નથી એમ અત્રે કહીએ તો આ કાલમાં મેં પોતે નથી એમ કહેવા. પરિશિષ્ટમાં 10 બોલ હવે કોઈને રસ જ હોય તો કહી દો એક વાર. શ્રી જંબુ સ્વામીના નિર્વાણ પછી, જંબુ સ્વામી નિર્વાણ મથુરામાં થયું હતું જ્યાં આપણે યાત્રા આવતા વર્ષે કરવાના છે. તો જંબુ સ્વામીનું નિર્વાણ થયું પછી નીચેની 10 વાતો બોલ વિચ્છેદ થયા કે હવે આ થઈ શકે નહીં આ પંચમ કાલમાં. 1 મનપર્ય જ્ઞાન, 2 પરમ અવધિ જ્ઞાન. અવધિ જ્ઞાન થઈ શકે, પરમ અવધિ જ્ઞાન નહીં. પુલાક લબ્ધિ એક પ્રકારની લબ્ધિ છે. આહારક શરીર, શપક શ્રેણી, ઉપશમ શ્રેણી કારણ કે એના અંતે કેવલ જ્ઞાન થાય. જીનકલ્પ, 3 સંયમ, કેવલ જ્ઞાન અને મોક્ષ ગમન. પ્રવચન સારોદ્ધાર નામના ગ્રંથમાં આ 10 બોલનું વિચ્છેદ પણ કીધું છે કે કેવલ જ્ઞાન નથી, મોક્ષ નથી. જો કેવલ જ્ઞાન મોક્ષ નથી તો ચરમ શરીરીપણું શક્ય નથી. અંતિમ શરીર હોય એવું શક્ય નથી. એને મોક્ષ ગમન સુધીમાં અમુક દેહ ધારણ કરવાના રહે, જન્મ તેહના અલ્પ. તો કે ચરમ શરીરી નથી ને આ કાલમાં. બંને કે છે, શ્વેતાંબર દિગંબર બંને કે છે. શાયિક સંકેત વિશે ભેદ છે, બીજામાં ભેદ છે, પણ આ માટે બંને માન્ય છે કે ચરમ શરીરી પણ નથી. તો કે એમ રાખો. પણ અશરીરીપણું દેહ છતાં જેની દશા વર્તે દેહાતી
જો એ શક્ય હોય તો અંતિમ શરીર વાળો શું એ સિદ્ધપણું જ કહેવાય. કારણ કે સિદ્ધ દેહ નથી, અહીંયા દેહ ભાવ નથી, એટલે પછી જ્ઞાનના જ્ઞેય સિવાય બીજું કંઈ રહ્યું નહીં. સહયોગ સંબંધે પણ વ્યવહારથી કહેવાય. અને જો તમે એમ કહો કે ચરમ શરીરીપણું પણ નથી અને અશરીરીપણું નથી, એમ બી તમને માનવું હોય તો અમે જ નથી. કારણ કે અમે પ્રત્યક્ષ અનુભવીએ એમ પરમ કૃપાલુ દેવનું થોડું ટફ વિવેચન કરવું તો મહિમા આવે. થોડું ટફથી સ્ટાર્ટ કરીને પછી સત્પુરુષની દેહાતીત દશા. મળી ગયો બેન વિષય આજનો? ચતુર પુરુષ કોને કહેવાય? આ સંસારમાં ચતુર પુરુષ કોને કહેવાય? સંતો કહે છે તમારી વ્યાખ્યા જે બી હોય, અમારા પ્રમાણે ચતુર તે કે જેને ચતુર ગતિ તોડવાનો પુરુષાર્થ કર્યો. સંસાર પરિભ્રમણનો અંત, વિભાવ પરિણામનો વિરામ, એ માટે સત્ય પુરુષાર્થ જેને કર્યો હોય તેને અમે ચતુર પુરુષ કહીએ. આ આખો પુરુષાર્થની વિધિ કયા પ્રકારે છે? સો when a sculptor sees a stone, શિલ્પકાર હોય, સ્કલ્પ્ટર હોય, and he sees a stone, he gazes at the stone and in his head, in his mind, he starts removing the unwanted and sees the murti before even touching the stone. મૂર્તિ જોઈને જ કે ચલો આમાંથી આવી મૂર્તિ બનાવી છે આ પથ્થરમાંથી, તો અહીંયાથી કાઢવાનું, અહીંયાથી કાઢવાનું, અહીંયાથી કાઢવાનું. He starts removing the unwanted in his head and then in reality. એવી જ રીતે જે દશા પ્રાપ્ત કરવાની છે, ચાલો અહીંયા સિદ્ધપણું જ રાખીએ આપણે. અને સિદ્ધપણું એટલે દેહ રહિત, કર્મ રહિત, વિભાવ રહિત, નો કર્મ, દ્રવ્ય કર્મ, ભાવ કર્મ રહિત, શુદ્ધ, પૂર્ણ શુદ્ધ આત્માની અવસ્થા. તે માટે આત્મ સ્વરૂપનું લક્ષ્ય થાય. અને જે જ્ઞાનમાં બધું ભેગું કરી નાખ્યું છે એ પહેલાં જ્ઞાનમાં છૂટું પડે, પછી પરિણામમાંથી છૂટું પડે. આર યુ ગેટિંગ ઇટ? પહેલાં શ્રદ્ધામાંથી, પછી ચારિત્રમાંથી, ઓર પહેલાં સમજણમાંથી, માન્યતામાંથી, અને પછી પરિણામમાં પણ એવું બને. અને એક્ઝેક્ટ આ જ વિધિ મોક્ષ માર્ગની વિધિ બની રહી છે. એટલે પહેલાં મારું સ્વરૂપ કેવું છે એનાથી આગળ, એટલે સ્વરૂપની સમજણ. જે સ્વરૂપ સમજ્યા વિના પામ્યો અનંત દુઃખ, અને જે સ્વરૂપ સમજવાથી પામે અનંત સુખ. અનંત સુખ, સુખ પણ અનંત. So yesterday I was sitting with my mother and she said કે હવે જાઓ છો તો અડધો કલાક બેસો. Fortunately no cards or anything. મને બે ત્રણ ચીજ સમજવી છે. મેં બોલ મમ્મી. તો કે નિર્દોષ સુખ, નિર્દોષ આનંદમાં નિર્દોષ એટલે શું? At 82 she is asking these questions and એનો દીકરો એને સમજાવે પથારી પર બેસી. And it was a beautiful satsang. So ગમે તેટલી પરાવર્તના તમે કરશો, એની મહેનત કરશો, પણ આ માર્ગ મેમરીનો નથી, ડિસ્કવરીનો છે. તમે 2 વાર 4 વાર રિવિઝન કરશો તો તમારા મેમરીમાં એટલું સરસ ઇસ્ત્રી બી થઈ જશે કે ક્વેશ્ચન પોતાની સાથે તમે આન્સર. પણ આ માર્ગ, મોક્ષ માર્ગ મેમરીનો માર્ગ નથી. વોટ હેવ યુ ડિસ્કવર્ડ વિધિન, રાધર
What have you experienced with it? When you listen, so એક માધ્યમ છે સત્સંગ. When you listen, start to connect yourself, start feeling it, start experiencing it. મેં અનુસંધાન, ભાષણ અને વેદન ને ઇઝી શબ્દમાં કહી દીધા. I'm trying to make it little difficult. So this fellow, Amar Upadhyay, feels કે સાલું બહુ જબરા જ્ઞાની લાગે છે, કાંઈ સમજાયું જ નહીં. પછી બધું સમજાઈ જાય તો એને એમ લાગે કે આ તો બધું ખબર છે. So I'll try my best to confuse you, so you will feel કે આ તો આમ બરાબર તીવ્ર મોક્ષની રુચિ હોય ને તો જ અહીંયા જવાય, બાકી જવાય બવાય નહીં. તો બે ચીજ છે, રૂપ અને સ્વરૂપ. મારું સ્વરૂપ, મારું એટલે આપનું સ્વરૂપ શુદ્ધ જ્ઞાન અને આનંદ રૂપ છે. અને આ કર્મકૃત વ્યક્તિત્વ તો જે છે, પર્સનાલિટી જેને તમે કહો, એ તો ભવ નાટક ઉપર કર્મના દિગ્દર્શન સાથે એક અલ્પકાલ માટેનો અભિનય માત્ર છે, થોડો ટાઈમ માટેનો એક રોલ છે. So as Rakesh or as Apurva or as Amit or as Raman, એ તો આ ભવ નાટકના સ્ટેજ ઉપર એક થોડા અલ્પકાલનો એક રોલ છે. આ તારું રૂપ છે. તારું સ્વરૂપ શું છે? તો કે શુદ્ધ જ્ઞાન અને આનંદ રૂપ શાશ્વત ચૈતન્ય તારા છે. કોઈ કર્મની જરૂર નથી પડતી. તારા રોલ માટે કર્મની જરૂર પડે, પાપ કર્મ, પુણ્ય કર્મ વગેરે વગેરે. આ તારી સહજ તાત્વિક સત્તા છે. જેમ સ્વપ્નની ઘટનાઓ, સ્વપ્નમાં તમે જે પ્રવૃત્તિ કરી હોય, સ્વપ્નમાં તમે જે લાગણીઓ સેવી હોય, ઉઠતાની સાથે તમને ખબર પડે કે સ્વપ્નમાં પ્રાપ્ત થયેલી બધી સિદ્ધિ કે બધી આપત્તિ વાસ્તવિક કાંઈ છે જ નહીં. અને એવી તે દેહ મનની પલટાતી અવસ્થા ને વાસ્તવિક મારી સાથે મારા સ્વરૂપ સાથે કોઈ સંબંધ નહીં. એક ફિલ્મના સ્ક્રીન ઉપર ફિલ્મ પ્રોજેક્ટ થાય છે, પણ સ્ક્રીન તો અસ્પૃષ્ટ જ રહે છે, અનટચ્ડ જ રહે છે. અને દેહના લેવલ પર અને મનના લેવલ પર જે પરિવર્તનો આવે છે, એ પરિવર્તનોથી આત્મ સ્વરૂપ અસ્પૃષ્ટ જ રહે છે, અનટચ્ડ રહે છે. તે તું છો. પલટાતી પર્યાયો એટલે કે અવસ્થાઓ, એટલે કે જગતની, દેહની, મનની પલટાતી અવસ્થા તે તું નથી. પલટાતી અવસ્થાને જોનાર, જાણનાર, જ્ઞાતા, દ્રષ્ટા તત્વ એ તું છે. આ તારી તાત્વિક પરમેનન્ટ રિયલ આઈડેન્ટિટી છે. અને પેલી તો જે માલકો રોલ બદલ્યા કરે એમ રોલ બિચારા બદનસીબ છે કે મિહિર જ ચાલે છે. એના પછી કેટલા કામ કર્યા તો બી કે નસીબ છે, શું કેવું, વોટ એવર. હી ઇઝ ટ્રાઇંગ ડિફરન્ટ રોલ્સ કે ભાઈ મારામાં બીજું પણ છે, એ પણ જુઓ. પણ આઈ થિંક દેટ વોઝ ડન સો બ્યુટિફુલી કે નો બડી ઇઝ ફોરગેટિંગ દેટ. સો વોટ એવર, ઇટ્સ ફોર્ચ્યુનેટલી ઓર અનફોર્ચ્યુનેટલી. So I was just reading about something, Deven Varmanu. So he's the only Gujarati comedian in the Bollywood film industry. So I'm not going into it, but બહુ બધા હતા. And he was quite pretty handsome, he was good. અને ચાલો કે કમેડિયનથી સ્ટાર્ટ કરીએ છીએ, પણ બેઝિકલી આઈ વોન્ટ ટુ બી અ હીરો. અને એને એક બ્રેક થ્રુ પણ મળી ગયું. And he was actually signed for some movie, I don't recollect right now. And Deven Verma, you know, right? So I came to know that he is a Gujarati just today. I never knew that.
પણ અને he was very happy. He was against some very very famous actress and everything was going to go well. એમાં વચમાં I think, I don't know, some Chopra, B.R. Chopra, someone came and saw his drama somewhere and he said, I want to cast him for my movie, અને એમાં કમેડિયન તરીકે. અને એમાં આનું હજી કામ સ્લો ચાલતો હતો, આનું ફાસ્ટ થઈ ગયું ને એ બહુ હિટ થઈ ગયો. નાવ પીપલ વોન્ટેડ ટુ સી હિમ લાઈક ધેટ ઓનલી. હી ટ્રાઈડ વન રોલ એઝ અ હીરો, વન એઝ અ વિલન ઓલ્સો. People didn't accept it, both went flop. Okay, we want to see him because he had a very different style of, enacting, સાડલો પહેરીને બહેનોની એક્ટિંગ કરે એવી જાતની કોમેડી he would not do. His comedy was very mature, very very sweet, very nice, whatever. I like him, whatever. I liked him, ko to chale. Now I hardly know about anyone, but so આ બધું તો બદલાયા કરે છે. તારી તાત્વિક સત્તા એ મહત્વની છે. કર્મકૃત વ્યક્તિત્વ તારું ક્ષણિક વ્યક્તિત્વમાં જે તારું તાદાત્મ્ય થઈ ગયું છે એ તોડવાનું છે અને તારી જે ત્રિકાલ તાત્વિક સત્તા છે એનું એકત્વ કરવાનું છે, એનું સામર્થ્ય વધારવાનું છે. આટલું જ છે મોક્ષ માર્ગ. કઈ રીતે કરવું તું નક્કી કર, પણ આ કાર્ય તારું પ્રોબ્લેમ એ છે કે આપનું આખું ધ્યાન રૂપ ઉપર કેન્દ્રિત છે, સ્વરૂપ ઉપર નહીં. રૂપ છે ટેમ્પરરી કર્મકૃત, સ્વરૂપ સહજ ત્રિકાળ તાત્વિક સત્તા. તો એક બાજુ રૂપ છે, બીજી બાજુ સ્વરૂપ છે. સ્વરૂપ અદ્રશ્ય છે, રૂપ દેખાય છે, દેખાડી શકાય છે. એટલે આપણું પૂરું ધ્યાન એના ઉપર કેન્દ્રિત છે. પણ રૂપ એટલે જે રૂપાંતર પામે તે, ચેન્જીસ થાય તે, અને ચેન્જીસ થાય ત્યારે તમને મોહ ક્ષોભ થવાની સંભાવના રહે, કાં તો મોહ કાં તો ક્ષોભ. અને એમાં આ શાશ્વત અચલ તાત્વિક સત્તાનું વિસ્મરણ થઈ જાય છે. અને એ જ એના ઉપર જ મોહની આખી બાજી નભે છે. રાગ, દ્વેષ, હર્ષ, શોક, પ્રીતિ, અપ્રીતિ, આ બધું આ એક ભૂલના કારણે રૂપ સાથે તાદાત્મ્ય અને સ્વરૂપનું વિસ્મરણ, આટલી જ ભૂલ ઉપર આખી મોહની બાજી અને પછી મોહ રાજા હલ્લો કરે છે અને જીવ નબળો પડી જાય. એટલે વર્તમાન ભૂમિકા, એટલે અત્યારની જે આપણી ભૂમિકા છે, અવસ્થા છે, એમાં એક જ આપણું લક્ષ્ય હોવું જોઈએ કે સ્વરૂપ સ્મૃતિ, જગત વિસ્મૃતિ. જગત, દેહ, મન, એની પલટાતી અવસ્થા એ તમારા ચિત્તમાં ક્ષોભ ઉત્પન્ન ન કરે, દૈન્ય ભાવ, કોમ્પ્લેક્સીસ ઊભા ન કરે, રાગ દ્વેષ ઊભા ન કરે, આર્ત ધ્યાન રૌદ્ર ધ્યાન ઊભું ન કરે. ચિત્ત તમારું સંકલ્પ વિકલ્પગ્રસ્ત ન રહે. અને ત્યારે જ બને જો એ ચિત્ત આપની તાત્વિક સત્તા સાથે અનુસંધાનમાં હોય તો જ. નહીં તો પૂર્વકર્મના ફળ રૂપે આપત્તિઓ, બાધાઓ, ચેલેન્જિંગ સિચ્યુએશન્સ, એડવર્સિટીઝ ઇન લાઈફ, કેટલી વખત આમ પ્રતિકૂળ વળાંક લઈ લે પરિસ્થિતિ. આજે ધાર્યું ન હોય ને કાલે એકદમ પ્રતિકૂળ પરિસ્થિતિ ધારણ કરી લે. આઈ મેટ ધ પાયલટ ઇન મોર્નિંગ યસ્ટરડે. જરા વહેલા આવી જજો, આજે કાંઈક થ્રેટ છે અને ધ સિક્યોરિટી ઇઝ વેરી ટાઈટ. તમે જેવો સત્સંગ પૂરો થાય સીધા એરપોર્ટ ભેગો આવજો. ને હું તો કહું સત્સંગમાં ઇઝ નોટ કમ, રાઈટ? હા, ઇઝ નોટ કમ. હી ટોલ્ડ મી યસ્ટરડે કે મારે તો બહુ વહેલા પૂછવું પડશે. એક ક્ષણ નબળો વિચાર આવી ગયો કે ઉપડી જાય તો સારું. આઈ રિયલી ડોન્ટ વોન્ટ ટુ ગો. પછી મેં કીધું ધીસ ઇઝ નથિંગ ગ્રેટ, ડોન્ટ શો વૈરાગ્ય બાય ધીસ. સમત્વ ઇઝ વોટ ધર્મ આસ્ક્સ. So nothing should affect me, but it was affecting me. I just didn't want to go since a week. તો 12 દિવસ માટે, and I just don't want to go. અને નિયમિત તો ત્યાં છે જ, એ સંભાળી લેશે બધું. બટ
પછી મેં કીધું કે આ તો પડતી કહેવાય, આમાં હું વ્યવહારમાં એમ કહેવાય હો વૈરાગ્ય, પરમાર્થમાં તો કે સમત્વ, મોક્ષનો છેડા છેડી સમત્વ સાથે છે. મોક્ષનો સંબંધ સમત્વ સાથે, કે કોઈ બી પલટાતી અવસ્થા પછી આમ હોય કે આમ હોય, શુભ હોય કે અશુભ, તમારા ચિત્ત પર કોઈ પણ પ્રકારનો ન મોહ, ન શોભ, ન આર્ત, ન રૌદ્ર, સંકલ્પગ્રસ્ત ન રાખે, સંકલ્પ વિકલ્પ રહિત રાખે. તો મારું સુખ પરથી નિરપેક્ષ છે, સુખ સલામતી અને શાંતિ પરથી નિરપેક્ષ છે, મારા અધિકારમાં છે. હું જે પણ પરિસ્થિતિમાં હોઉં, આ શ્રદ્ધા કેટલા હદ સુધી દ્રઢ થવી જોઈએ અને કેટલા હદ સુધી દ્રઢ થઈ છે એની નિશાની તારા સંકલ્પ વિકલ્પ કેટલા મંદ પડ્યા છે. કંઈ કપડાં બદલીને, કપડાનો કલર બદલીને કાંઈ નક્કી ન થાય. અંતરંગ સંકલ્પ વિકલ્પની કેટલી મંદતા છે એના ઉપર થાય. તો જ્ઞાન પ્રાપ્તિની 5 ભૂમિકાઓ સંતો બતાવે છે. બહુ શોર્ટમાં લઉં તો પહેલી ભૂમિકા કે સંસારની ક્ષણિકતા, નશ્વરતા, અનિત્યતા, મોમેન્ટરીનેસ, ટ્રાન્ઝિટરીનેસ એ ઓગે ઓગે જીવને ભાસી હોય. ઓગે એટલે નોટ વેરી ડીપલી, બટ it's like you find it obvious કે nothing is going to remain same. It is like changes is inevitable. And you realize that, then where is the security then? And તમારું મન શાસ્ત્ર અને ગુરુ તરફ વલે. આ જ્ઞાન પ્રાપ્તિની પ્રથમ ભૂમિકા છે. કારણ કે શાસ્ત્રનો સ્વાધ્યાય થાય, સદગુરુના બોધનું શ્રવણ થાય. સો ધોઝ જે સિદ્ધાંતો, જે મંત્રો, જે તત્વ દ્રષ્ટિ આપે, ઇટ મેક્સ સેન્સ. પહેલાં તો લોજિકલી ઇટ મેક્સ સેન્સ, દેન પ્રેક્ટિકલ બી તમે લાગે, એન્ડ દેન એક્સપિરિયન્શિયલ બી લાગે કે આઈ જસ્ટ વેન્ટ ઓન ધીસ લાઇન એન્ડ આઈ એમ સો કામ એન્ડ ચેરફુલ. રાઈટ? તો જ્ઞાન પ્રાપ્તિની પ્રથમ ભૂમિકા છે કે વિથ દેટ ઓગે ઓગે પણ જે રિયલાઇઝેશન થયું છે, નોટ વેરી ડીપ, એટલે તો હું વૈરાગ્ય કે ઉદાસીનતા કહું, પણ એટલો બધો નહીં, આમ ભવનો ખેદ થોડો થયો હોય, માત્ર મોક્ષ અભિલાષ જેવી એક થોડી ભાવના થઈ હોય, એના કારણે એનું ચિત્ત શાસ્ત્ર અને ગુરુ તરફ વળે. પોતાનો અહંકાર થોડો ઓગળો હોય ને તો એને એમ થાય કે કોઈ ગુરુનો ઉપદેશ શ્રવણ કરવો, ને તો મને બધું ખબર છે, મને બધું આવડે છે. કાં તો શાસ્ત્રીય અભિનિવેશ, કાં તો લૌકિક અભિનિવેશ. લોકમાં એટલું બધું માન પાન મળતું હોય અને શાસ્ત્રનું એટલું બધું જ્ઞાન હોય કે એને એમ લાગે આઈ ડોન્ટ નીડ ટુ લિસન ટુ એની વન્સ ડિસ્કોર્સિસ, આઈ નો એવરીથિંગ. પણ કંઈક અહં ઓછો થયો હોય, ઓગળો હોય, તો શાસ્ત્ર ગુરુ તરફ હોય. તો નંબર 1. સેકન્ડ વુડ બી, હવે તું સાંભળે છે, વાંચે તો છે, પણ હવે થોડું ડીપ થયું છે. ઇન ધ સેન્સ એક અંતરંગ ખોજ સ્ટાર્ટ થઈ છે, એટલે વિચાર તારી સાધના બની જાય છે. ખાલી શ્રવણ વાંચન નહીં, ચિંતન મનન. કેમ એમ કીધું સુખ ઇઝ નિરપેક્ષ? મારું સુખ તો આના ઉપર ડિપેન્ડન્ટ છે. મારી ઇકોનોમી કરતાં મારી બિઝનેસ ક્લાસ હોય તો મને વધારે કમ્ફર્ટ ને હેપીનેસ મળે, અને એના કરતાં બી ફર્સ્ટ ક્લાસ તો છે કે નહીં ખબર નથી. છે યાર, ઇન્ડિયામાં ફર્સ્ટ ક્લાસ છે, ઇવન આઈ ડોન્ટ નો વોટ ડિફરન્સ ડઝ ઇટ મેક. મારું સુખ તો મારી પાસે છે, રાઈટ? તો પહેલાં તમે બસ સાંભળી લીધું, તાલી પાડી દીધી શ્રવણ વાંચન વખતે, અને 1-2 દ્રષ્ટાંત સાથે આપી દઉં તો એકદમ આમ સરસ. પણ વેન યુ કમ ટુ વિચારની ભૂમિકા, યુ સ્ટાર્ટ રિલેટિંગ ઇટ વિથ યોર લાઈફ એન્ડ યુ વોન્ટ આન્સર્સ વિચ મેક સેન્સ. એટલે ચિંતન મનનની ભૂમિકા આવે, એટલે યોર ઇન્વોલ્વમેન્ટ ઇન્ક્રીઝેસ. સાંભળવામાં જો કોઈક આમ બેઠું છે, કોઈક આમ બેઠું છે, કોઈક આમ બેઠું છે, તમારા બાપનું જાય છે શું? તમારે તો બેઠા રહેવાનું.
બસ બેઠા રહેવાનું છે, એટલું છે. એટલે ઇન્વોલ્વમેન્ટ ખરું, પણ વેન ઇટ કમ્સ ટુ વિચાર, પરીક્ષા બુદ્ધિ રાખવી એમ શાસ્ત્ર જ ભલામણ કરે છે, યુક્તિ અને એનાથી. એન્ડ you ask your questions, you derive an answer from within. If you don't, you ask, but you come to a conclusion with your own conviction. So જ્ઞાન પ્રાપ્તિની એ બીજી ભૂમિકા છે, જેમાં સૂક્ષ્મ બોધનો તું અભિલાષી થાય. બસ આમ કોઈ કથા ચાલી જાય કે કોઈ સ્ટોરી ચાલી જાય, અને એટલું જ નહીં, તમે આ તત્વ, આ ત્રિકાલ અબાધિત તત્વ શું છે, પહેલાં પણ એ જ, પછી હમણાં પણ એ જ, પછી બી એ, કોઈ બી કાળમાં, કોઈ પણ ક્ષેત્રમાં યુનિવર્સલ એન્ડ એટર્નલ સિદ્ધાંત શું છે, એમ સિદ્ધાંતનું રહસ્ય અને સાધનાનું રહસ્ય સમજવા માટે એ સૂક્ષ્મ બોધનો અભિલાષી થાય કે હું એક્ઝેક્ટલી, મારી પાસે ટાઈમ બહુ ઓછો છે, હું એક્ઝેક્ટલી શું કરું કે આઈ કેન રીચ માય ગોલ. lot of things just to impress people. જરા થોડા ઉપવાસ કરી લઉં, થોડું દાન કરી લઉં. Now I understand this is not going to, bring a transformation within me. એક સંતોષ થોડો આવી જાય કે થોડું ધર્મ ધ્યાન કરીએ. I need that inner work. I should be proud of myself. I don't want anyone's certificate, but I can stand in my own eyes. Something સૂક્ષ્મ. So જ્ઞાન પ્રાપ્તિની પહેલી ભૂમિકામાં શાસ્ત્ર તરફ વળે છે, ગુરુ તરફ વળે. બીજી ભૂમિકામાં વિચારની મુખ્યતા બને, જે સાંભળવું વાંચ્યું છે એનું ચિંતન મનન, અને that's process which is accompanied by introspection, and you start knowing more and more of yourself. Connecting the dots. So stop blaming, cursing, condemning, accusing. A for accusing, B for blaming, C for cursing. મને પ્રજ્ઞાન નથી આ કાલમાં, 10 બોલમાં. સો જ્ઞાન પ્રાપ્તિને આ બીજી ભૂમિકા. ત્રીજી ભૂમિકા શ્રવણ મનન પછી યોગાભ્યાસ, શીર્ષાસન, વૃક્ષાસન, ભુજંગાસન. યોગાભ્યાસ એટલે અહીંયા સ્વરૂપાનું સંધાનના પ્રયોગો એન્ડ ફીલિંગ ઇટ. That was thinking it. Second ભૂમિકામાં. Third ભૂમિકામાં you want to feel it. Feel it with your experimentation. કે થોડું distance કેળવીને I just stayed as a witness, as an observer, and everything just passed by and nothing touched. Nothing remained, no reminder, no remainder, nothing, ખાલી. I'm only screen જેમ સફેદનો સફેદ છે, આટલી ફિલ્મ પાસ થઈ ગઈ તો બી એમ જાણે કે આઈ એમ રિમેન untainted, untouched, just an onlooker, just a witness, just an observer. તો એવા પ્રયોગ કરતાં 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 તમારું કર્મકૃત વ્યક્તિત્વમાં જે અહંકાર રહેલો એ થોડો થોડો નીકળીને એ હું બુદ્ધિ હવે ત્રિકાળી સત્તામાં જવા લાગે છે. દરરોજની તમારી પ્રેક્ટિસ ઇઝ ડુઈંગ ધીસ. Hammering the nail every day. You feel કે દરરોજ ધ્યાન કરું છું, but like nothing like self-realization is happening yet. But you don't know, with every hammer on the nail is going little deeper. And once you'll realize you are nailed. And this is what you believe, and this is what you feel, and this is what you understand. પણ ત્રીજી ભૂમિકામાં યોગાભ્યાસ એટલે સ્વરૂપાનુસંધાનના પ્રયોગો એન્ડ ફીલિંગ ઇટ. ચોથી ભૂમિકા પર અહંકાર એટલો બધો ઓગળી ગયો છે, સંકલ્પ વિકલ્પ એટલા બધા મંદ પડી ગયા છે, કારણ કે રુચિ જ આખી પલટાણી છે, એટલા મંદ થઈ ગયા છે કે વૃત્તિનું ઉત્થાન જ નથી થતું. બહુ ઓછી થાય છે એમ લઈએ, ચાલો બહુ ઓછી થાય છે. આમ નોન સ્ટોપ આમ ટ્રાફિક જેમ, બમ્પર ટુ બમ્પર ટ્રાફિક ચાલતો હતો, એના બદલે આમ એટલા બધા શાંતિના ફેઝિસ હોય વેર
યુ ફીલ યુ આર નોટ થિંકિંગ ઓનલી. ઓફકોર્સ સૂક્ષ્મ થિંકિંગ થતું હોય પણ કોન્શિયસલી દેર ઇઝ નો વિકારવાળા વિકલ્પો. સો યુ જસ્ટ ફીલ દેર આર લાઈક ડ્રાય ક્લાઉડ્સ ઓન ધ સરફેસ ઓફ યોર એક્ઝિસ્ટન્સ. ડ્રાય ક્લાઉડ્સ. સૂકી ભેલ, બે મમરા છૂટા, ભીની ભેલ આખો ચોંટેલા, રાગ દ્વેષવાળા. આ સૂકા. આઈ નેવર હેવ બીન મિની ભેલ. મારું નડિયાદ વખતે વ્રત લીધેલું 2010માં, પછી મેં છોડી જ દીધું છે. આજે બી મીઠાઈ ખાધી, આટલો થાલ લઈ આવ્યા હતા કે બાપા 4 મહિના પછી ખાયા, અને તરત પાછું વ્રત લઈ લીધું. એકવાર ખાધી, એક ચીજ ખાધી ને પછી પાછું વ્રત લઈ લીધું 4 મહિના. બિકોઝ બેઝિકલી રુચિ જ નથી રહી. ઇટ્સ નોટ લાઈક માય શુગર્સ આર વેરી વેરી નાઇસ. આઈ કેન એકચ્યુઅલી અફોર્ડ ટુ હેવ ઇટ. સો ઇટ્સ નોટ ઇમ્પોર્ટન્ટ. હું આગળ કહું છું જેમાં ત્યાગ ઇઝ નોટ ઇમ્પોર્ટન્ટ. એટલે હમણાં બહુ તાલી નહીં પાડું ને તો બધું વિપરીત જશે. સો એટલું બધા સંકલ્પ વિકલ્પ મંદ થયા છે, વિકારો ઓછા થયા છે, વિકલ્પો છે પણ વિકલ્પો બી એટલા ઓછા થયા. આમ વૃત્તિનું ઉત્થાન જ જાણે આમ પેલું તમે જેટલેગની ઊંઘ કેવી હોય કે આમ કોઈ બહારના ઠોકે તો બી આપણે કાંઈ સમજાય નહીં, આપણે કોઈ બીજા ઝોનમાં હોઈએ, એવી જાતની એક શાંતતા હોય અને એમાં આત્માની ઝાંખી થઈ જાય. એક ક્ષણ માટે જાણે આમ અપરોક્ષ અનુભૂતિ થઈ જાય. આ જ્ઞાન પ્રાપ્તિની ચોથી ભૂમિકા. અને પાંચમી ભૂમિકા એ જે ક્ષણવાર માટે અનુભૂતિ થતી હતી કે ક્વચિત થતી હતી, ક્યારેક એ સાધના દ્વારા વધુ ટકાઉ બનતી જાય અને અંતે સમાધિ અને સહજ દશારૂપ બની જાય. આ ક્યાંથી લઈ આવ્યા સાહેબ આ 5 જ્ઞાન પ્રાપ્તિના? ગાથા 109, ગાથા 110, ગાથા 111, આત્મસિદ્ધિ શાસ્ત્ર. તો કશાયની ઉપશાંતતા માત્ર મોક્ષ વિલાસ ભવે કે આ તો બધી આખી તમારી તૈયારી યોગ્યતાની વાત. જિજ્ઞાસુ જીવના લક્ષણ. સો આઈ ડોન્ટ ટચ ધેટ. તે જિજ્ઞાસુ જીવને થાય સદગુરુ ભોગ. પહેલી ભૂમિકા, 5માંથી પહેલી ભૂમિકા. પછી તો પામે સંકિતને વર્તે અંતર શોધ. બીજી ભૂમિકા, ત્રીજી ભૂમિકા. પછી 110 મદદર્શન આગ્રહ તજી વર્તે સદગુરુ લક્ષ લય શુદ્ધ સંકેત. એમાં ભેદન પક્ષ. જ્ઞાન પ્રાપ્તિની ચોથી ભૂમિકા. પણ આ તો એકવાર અનુભૂતિ થઈ ગઈ છે, એકવાર આમ પ્રકાશ થઈ ગયો. હવે ટકાઉ બનવી જોઈએ. આમ not only when you sit in that meditative posture, it should remain with you constantly. અનુભવ લક્ષ્ય પ્રતીત. આ જ્ઞાન પ્રાપ્તિની 5મી ભૂમિકા. ટકાઉ બની ગઈ છે આ અનુભૂતિ, ટકાઉ. You got it? Now how do you reach from 1 to 2, 2 to 3, 3 to 4, 4 to 5? 4 રાખો ને હમણાં, પછી 4 to 5 તો પછી જોશું. 4 સુધી પહોંચો હમણાં. આત્મ સ્વભાવ એટલે કે તું કોણ છે પહેલાં એની ક્લેરિટી કોઈ અનુભવી પુરુષ પાસે. વયુ મિહિર or વયુ અમર ઉપાધ્યાય? Who's Shahrukh? Okay, if you feel I'm getting too personal, then I'll drop it. And Shahrukh Khan's wife in huh? અરે હું મૂવીની વાત બોલ. ગૌરી ખાન આર યુ ડુઈંગ? શું છે એની પેલી? હા, that movie, which movie was that? हाँ, कुछ होता है एनी वाइफ. शाहरुख खान જ્યારે कुछ होता है કરતો તો તારે એની વાઇફ કોણ હતી? કોણ? તારે બી ગૌરી ખાન જ હતી.
તો આ તો વ્યવહાર નિશ્ચયની વાત છે ને કે ભાઈ એની વાઈફ તો આ જ હતી સ્ટેજ ઉપર. ઇનફેક્ટ વેન હી કેમ હી વોઝ ઇન્ટ્રોડ્યુસ્ડ કે આ એની મૂવીની વાઈફ છે, આ એની અસલી વાઈફ છે. અને હું ભૂલી ગયો વાતચીતમાં. મેં કહ્યું મરી ગયા, હવે બહુ સાવધાની રાખવી પડશે. તો આ બેન થશે કે જ્ઞાનીના મુખમાંથી નીકળ્યું છે એટલે ચોક્કસ આની સાથે અફેર હશે. એટલે આઈ સેડ વાત આડી અવલી કરી નાખો, પણ ક્યાંક બિકોઝ બંને જણ બોલતા હતા પાછા, ધ રિયલ વાઇફ એન્ડ દેટ વાઇફ બોથ. અને આપણે ખબર જ નહીં પડે, બંને પાછા એના વખાણ બી કરતા હતા. સો વ્યવહારિક સત્તા ને પારમાર્થિક સત્તા તે વખતે બી ગૌરી ખાન જ હતી. પણ તમે મૂવીના સંદર્ભમાં અરે એનું નામ રાહુલ હતો, એને લગભગ બધી મૂવીઝમાં રાહુલ જ નામ હોય છે. એને શુકન્યલ કોઈ જ્યોતિષે કીધું છે કે રાહુલ નામ હશે તો હિટ જશે. તો આઈ થિંક બધામાં રાહુલ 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 જ છે જેટલી મૂવીઝ કરે છે એમાં. ઓલ ધીસ માય સ્ટુપિડ ફ્રેન્ડ હેઝ ટોલ્ડ મી. I would not remember all this, but my friend ની દુનિયા જ આ છે આખી. અને છતાં પામવાનો છે અનફોર્ચ્યુનેટ. તો તું કોણ છે તું જાણી લે. તારી તાત્વિક સત્તા માટે એક દ્રષ્ટાંત આપી જાણી લે એટલે પછી હું આગળ જાઉં. ખાંડનો સ્વભાવ શું? બે જ જણે ખાંડ ખાધી લાગે છે એવું. મીઠાશ પહેલા તો પૂછું, સ્વભાવ એટલે શું? જે સદા રહે, બધી જ અવસ્થામાં રહે, સદા રહે. એકદમ સિમ્પલ અર્થ લઉં છું, એકદમ ટેકનિકલ અર્થ નહીં જોઈએ. ત્રિકાળ તે સ્વભાવ. આવે જાય એ સ્વભાવ નહીં. તારો ક્રોધ આવી જાય તો તારો સ્વભાવ નથી, વિભાવ છે. જે સતત રહે, સદૈવ વિદ્યમાન હોય તે સ્વભાવ. ખાંડનો સ્વભાવ શું? થોડી ખાંડ લઉં છું, થોડી માટી લઉં છું કે રેતી લઉં છું અને મિક્સ કરું છું. હવે બોલો ખાંડનો સ્વભાવ શું? તો કે ગમે તેના સાથે ભેગી કરો એ એનો સ્વભાવ છોડશે નહીં, તો જ એને સ્વભાવ કહેવાય. ઓકે, એક સગડી લાવો. શું સાંભળો છો? આજ્ઞાંકિત શિષ્ય હોય તો તરત સગડી લાવે. તમે સગડી લાવો, એના ઉપર એક વાસણ મૂકો, એની અંદર ખાંડ મૂકો, સગડી પેટાવો. થોડા ટાઈમમાં ખાંડમાં ગરમી, ખાંડ ગરમ ગરમ લાગવા માંડશે, ગરમી. તે વખતે મીઠાશ છે કે નહીં? તે વખતે ગરમી છે કે નહીં? ગરમી હોવા છતાં પણ ગરમી એ ખાંડનો સ્વભાવ નથી, કારણ કે અગ્નિના સંયોગથી પ્રગટ્યો છે, અગ્નિના વિયોગે ચાલ્યું જશે. પણ મીઠાશ જ્યારે અગ્નિ નહોતી ત્યારે બી છે, અગ્નિ છે અને ગરમી સાથે રહેવાનું છે ત્યારે બી છે, અને અગ્નિ નીકળી જશે અને ગરમી પણ નીકળી જશે ત્યારે પણ મીઠાશ રહેશે. આર યુ ક્લિયર? If you have understood this, you have understood everything you need to understand to be a spiritual seeker. If you have, it is so easy. Only this. વાસન એટલે શરીર, નો કર્મ. વાસન એટલે શરીર, નો કર્મ. અગ્નિ એટલે દ્રવ્ય કર્મ. એનાથી ઉત્પન્ન થતી જે ગરમી જે ખાંડમાં પ્રગટે છે એ રાગ દ્વેષાદિ ભાવ કર્મ. અને મીઠાશ એટલે તારો જ્ઞાતાપણ. સાકર એટલે મીઠાશ. તમે ગરમી ઠંડી એવું કશું બોલ્યા નહીં. સાકર બોલો એટલે મીઠાશ, આત્મા બોલો એટલે જ્ઞાન સ્વરૂપ. આ તમારે ક્લિયર હોવું જોઈએ કે જ્યારે રાગ હોય છે ત્યારે પણ જ્ઞાન હોય છે, રાગ ન હોય ત્યારે પણ જ્ઞાન છે. રાગના સદભાવમાં બી અને અભાવમાં બી. જેમ ગરમીના સદભાવમાં બી મીઠી હતી અને અભાવમાં બી મીઠી હતી. પણ
રાગ દ્વેષ હોવા છતાં બી જો રાગ દ્વેષ એટલે ગરમી હોવા છતાં પણ ગરમી એનો સ્વભાવ બનતું નથી, કારણ કે અગ્નિના કારણે તો અગ્નિ હટાવી દેવાથી એ જ નથી રહેતું. એવી રીતે સિદ્ધ અવસ્થામાં રાગ દ્વેષ નહીં રહે, પણ સિદ્ધ અવસ્થામાં જ્ઞાનપણું રહેશે, કારણ કે એ ત્રિકાલ છે. આ ત્રિકાલમાં તું તારું હું જોડી દે બસ, અને એના સિવાય વાસનમાં નહીં, અગ્નિમાં નહીં અને ગરમીમાં નહીં. નો કર્મ, દ્રવ્ય કર્મ, ભાવ કર્મ, ત્રિકર્મ, એનાથી તું ભિન્નતા કેળવ, જ્ઞાન સાથે તું અભેદતા કેળવ અને પાંચમી ભૂમિકા પર પહોંચી જા. આમ સત્સંગ એઝ એન્ડેડ. હવે જે બી કરીશ તેનો વિસ્તાર કરીશ. આર યુ ગેટિંગ ઇટ? ઇઝ સો સિમ્પલ કે આટલું જ તારે પકડી રાખવાનું. ક્રોધ વખતે બી હું જ્ઞાન જેટલો જ છું, જ્ઞાન જ છું, જ્ઞાન જેટલો જ છું, જ્ઞાન સિવાય જે કાંઈ પણ મને મારું લાગે એ મારું નથી. આ ક્રોધ બી હું નથી, પેલું બી નથી, પેલું બી નથી. નો કર્મ, દ્રવ્ય કર્મ, ભાવ કર્મ રહિત. સો બ્યુટિફુલ. મૂળ માર્ગના પદમાં સમ્યક જ્ઞાન શું છે એ માટે પ્રભુ 2 લાઈન લખે છે દેહાદિતિ ભિન્ન આત્મા રે ઉપયોગી સદા અવિનાશ. બસ છે દેહાદિ. સમ્યક જ્ઞાન કોને કહું છું? છે દેહાદિથી ભિન્ન આત્મા રે. દેહ આદિ. દેહ એટલે નો કર્મ, જ્ઞાનાવરણી આદિ દ્રવ્ય કર્મ, રાગ દ્વેષ આદિ ભાવ કર્મ, દેહાદિ ત્રિકર્મ રહિત, પરદ્રવ્ય અને પરભાવ રહિત છે દેહાદિથી ભિન્ન આત્મા. હું આત્મા છું જે દેહાદિથી ભિન્ન છે. ઉપયોગી જ્ઞાનરૂપ, સદા અવિનાશી. હું શાશ્વત તત્વ છું. તને જ્યાં બી પલટાતું દેખાય ત્યાં ચોકડી મારી દે છે. હું સદા અવિનાશીમાં આખી સાધના રહી છે. આખી સાધના કે દેહ અને મન આ 2 ચીજને આપણે પોતાની માની છે. દેહ અને મનની પલટાતી અવસ્થા તે હું નથી. હું તો અવિનાશી છું. એટલે તને તારા અંતરંગ ભાવો બી જે પલટાતા દેખાય એને બી કાઢી નાખજે. બિકોઝ તું અવિનાશી છે, વિનાશ ન પામે એવી. અને દેહ અને મનની અવસ્થાઓ તો વિનાશ પામે છે. તો દેહ અને મનની પર્યાયથી પણ તું ભિન્ન. મેં કીધું મેં થોડું ડિફિકલ્ટ બનાવ તો આને લાગે કે આમ ગ્રેટ માણસ પાસે જાય, પછી ઇઝી કરી નાખીશ પાછળથી. રાઈટ? નહીતર આ યોગી સત્સંગ તો ક્વાઇટ ઇઝી, બટ આઈ થિંક ધીસ ઇઝ ઓલ્સો ક્વાઇટ ઇઝી. એટલે દેહ મનની જે બી પરિસ્થિતિ થાય, પ્રાપ્તિ થાય કે અભાવ હોય, ન ગૌરવની અનુભૂતિ ન ગ્લાનિની અનુભૂતિ. બિકોઝ આ હું છું જ નહીં અને એની સાથે મને કોઈ સંબંધ નથી. એની સાથે વાસ્તવિક રીતે મને કોઈ લાભ નુકસાન નથી. એક દ્રવ્ય બીજા દ્રવ્યનું આટલું બધું બી ડિટેલમાં જવાની જરૂર નથી. હું અવિનાશ તત્વ છું અને આ તો બદલાય. મારો મનનો ભાવ બી બદલાયો, મારો આ બી બદલાયો. તો આ બધા ઉપર ચોકડી મૂકતા જાઓ. ચોકડી એટલે આ માયા છે, અસત્ય છે, આવું બધું નહીં કરતા તમે. આ ભેદના, બસ ભેદના. તું છૂટો થઈ જા, જગતમાં ફેરફાર નહીં કરી નાખતો પાછો. તું છૂટો થઈ જા, તું અંતર્મુક્ત. અનાદિનો અભ્યાસ એવો છે કે અહમ મમ બુદ્ધિ થઈ જાય છે અને સાધના તારે ખાલી પ્રેક્ષક બનવાની છે. બિચારા ફર્સ્ટ ટાઈમ તો પ્રેક્ષક બન્યા છે. એ તો ઓલવેઝ સ્ટેજ પર ઘૂમતા હોય. આજે પ્રેક્ષક બન્યા. બસ લાઈફમાં પ્રેક્ષક બની જાઓ તમે. અને બધી ચીજ જે બનતી હોય એ તો કેટલા ઘાટાઘાટ કર્યા. મેં એમને પૂછ્યું પછી કેટલા ઇન્ટરવલ પહેલાં તો કેટલા ઘાટાઘાટ કર્યા છે. હા, આપણા કાનમાં થોડી બેરાશ આવી ગઈ તો એ તો કે પણ ગુસ્સો કંઈ નહોતો. આ મારો ડાયલોગ હતો, આ રીતે મારે કરવાનું હતું. ડિરેક્ટરે કીધું એ કરી નાખ્યું, કર્મએ કીધું એ કરી નાખ્યું. ઇનફેક્ટ વેન દે વર સિંગિંગ ભક્તિ અને કૃપાવદેવની આખી દશાની વાત કરે, મને શું યાદ આવતું હતું ખબર? હમણાં ગ્રુપ મિટિંગમાં તમે પેલું સ્વિટ્ઝરલેન્ડમાં છોકરાઓ કબડ્ડી રમ્યા હતા. મેં કીધું કબડ્ડી આઈ હેવ નેવર પ્લેડ ઇન માય લાઈફ.
I've never even maybe just watched once or twice in my life. I actually don't know the whole game, but whatever I had seen that time in Switzerland, so they were there, and that fellow has to touch someone from, has to means he doesn't have choice. એના મેલે એ લોકોને પ્રાઇઝ ના મળી જાય. So he has to touch someone, so he has to cross the line and go and touch. And touch કરીને his foremost priority is to come back fast in his maryada and not get pakdaud in that. તો મને આખો કબડ્ડીનો ખેલ જ યાદ આવતો હતો. તરતા પુરુષનું ગાય કે પ્રભુનો એવો ઉદય, બધો દીક્ષા ગ્રહણ કરવી, સંન્યાસ્ત થવું હતું, પણ ઘરની પરિસ્થિતિ, આર્થિક પરિસ્થિતિ ખરાબ, આ તે બધા, આઈ એમ નોટ ગોઈંગ ઇન ટુ ડિટેલ. મા બાપની રજા નહીં, બહુ રુદન કર્યું, એમનું રુદન જોઈ નહીં શક્યા, અને કહ્યું ઓકે કે બીજા 5 ભાઈ બહેનો છે, એની સંભાળ કોણ રહેશે, ઘરનો મોટો દીકરો દીક્ષા લઈ લે, ઇનફેક્ટ તારે તો વવાણિયા ગામ છોડીને મુંબઈ ધંધો કરવા જવું જોઈએ, આખા કુટુંબને સંભાળવું જોઈએ, વોટ એવર ધ રીઝન. સો ફાઇનલી હી ગોટ મેરીડ, એન્ડ વન્સ યુ ગેટ મેરીડ દેન યુ હેવ ટુ રન યોર ફેમિલી. સો યુ વેન્ટ ઇન ટુ વેપાર, મુંબઈ પધાર્યા અને વગેરે વગેરે. સો મેં કીધું ભગવાન તમે શું કરતા હતા? તમારી ફરજ તમને બોલાવતી હતી કે આ પૂર્વ કર્મ છે, આ તારું ભોગાવલી કર્મ છે, એટલે યુ હેડ ટુ ગો આઉટ. બટ યોર ઇન્ટેન્શન વોઝ કે ટચ કરીને ભાગી જાઓ પાછો. એમ સામેવાળીની ટીમ એટલે ઉદયો, ઔદયિક ભાવો, ઉદય મને પકડે નહીં એટલી જલ્દી મારે ભાગી જાય. આઈ વોઝ સીઈંગ કે તમે વર્ષો સુધી આ કબડ્ડીના ખેલમાં રહ્યા, દુનિયાએ તમાશો જોયો અને આપે મોક્ષ લીધો. જે રીતે અહીંયા લખે છે કે જો અશરીરીપણું ન હોય તો અમે જ નથી અહીંયા. એટલે કે શરીરને બી અમે ટચ જ કરીએ છીએ, રોલને બી ટચ કરીએ છીએ, ડ્યુટીને બી ટચ કરીએ છીએ, રિસ્પોન્સિબિલિટી બી ટચ કરીએ છીએ. અને ઇફ યુ હેવ પ્લેડ ઓર સીન યુ ટચ એન્ડ યુ રન. બસ મારી ફરજ પતી ગઈ પછી તમે બિલકુલ રાગ કે દ્વેષ કરવા માટે કે ઉદાસ થવા માટે બી ઊભા નહીં રહો. સીધો ઉપયોગ અંદર ખેંચાય, બિકોઝ એકચ્યુઅલી તો એને જવું જ નથી. આ તો કોઈએ કીધું કે હવે આ વખતે તારો ટર્ન છે, તારે જવાનું. એવી રીતે કર્મ કે ચાલો 19 વર્ષની ઉંમર છે, તમારો ટર્ન છે લગ્ન માટેનો. ચાલો 20 વર્ષની ઉંમર, હવે ધંધાનો ટર્ન છે, હવે એક પહેલું સંતાન, બીજું સંતાન, આત્મસિદ્ધિ અને ચોથું સંતાન સાથે આવે. મારું તો મગજ જ સ્વાધમ નથી કરી શકતું કે લાઈક નો વેર ઇફ જીવન કલા વુડન્ટ બી ધેર તો વી વુડ નોટ નો કે કૃપાલદેવના મેરેજ થયેલા કે નહીં, કૃપાલદેવને સંતાન થયેલા કે નહીં, ધંધા પાણી કેમ ચાલતા, નથિંગ યુ વુડ હેવ નોન, બિકોઝ એક બોધમાં એ વાત આવતી નથી. આખું વચરામૃત વાંચી બધું જીવન કલા તમે સાથે પ્રભાવનામાં આપો ને તો ખબર જ નહીં પડે કે આ પુરુષ સંન્યાસ્ત હતા, ગૃહસ્થ હતા. એવી બોધ ધારા, એવી આત્માની ધારા ચાલતી. તો મને તો એ ઘડી ઘડી હમણાં યાદ આવતું હતું, જો આત્માની જ્ઞાન શક્તિ અનંત છે, અનંત જ્ઞાન શક્તિ છે દરેક દ્રવ્ય, દરેક જીવ દ્રવ્ય. એટલે આપણા સૌમાં અનંત જ્ઞાન શક્તિ છે એવી કે જો એ પ્રગટે ને તો કોઈ બી નિમિત્ત વિના, કોઈ બી સહાય વિના એ 3 કાલ ને 3 લોકના સમસ્ત દ્રવ્યની સમસ્ત પર્યાય જાણી શકે કેવલના. આટલી શક્તિ જ્ઞાનની છે, રાઈટ? પણ વર્તમાન ભૂમિકા એ બહુ ઓછી પ્રગટેલી છે. એટલે કે જોવા માટે બી આંખ જોઈ, સામે પદાર્થ હોય પણ હજી પેલું ડિરેક્ટ નોલેજ નથી, ઇનડિરેક્ટ નોલેજ. સો યુ નીડ આંખ. જોવાનું એક્ઝામ્પલ લઉં છું. વળી પ્રકાશ જોઈ, તમે કહો કે આંખ છે પણ ગાઢ અંધકાર છે તો ન દેખાય. કેવી જ્ઞાન શક્તિ છે કે કોઈ બી સહાય વિના 3 કાલ 3 લોકના સમસ્ત દ્રવ્યની સમસ્ત પર્યાયો જાણી શકે. આટલી શક્તિ છે. ખબર નહીં કેમ વિપરીત જગ્યાએ જાય છે, ખબર છે
કેમ જાય છે, એટલે આવી શક્તિ થઈ ગઈ. અને હવે આંખ જોઈએ, પ્રકાશ જોઈએ, અમારા જેવાનો તો ઓલી ચશ્માય જોઈએ. ચશ્મા કાઢ્યા એટલે આ કોણ આર્યવીજ ને કોણ અવિરાજ એ જ ખબર ના પડે. કેટલું કેટલું એ જ્ઞાન શક્તિ નો હાસ થયો છે કે જે એટલી ઓછી પ્રગટેલી છે કે ધીમે ધીમે ધીમે. અને કારણ કે આ અલ્પ જ્ઞાન શક્તિને બી તે સમ્યક રાખી હોત તો ધીમે ધીમે જ્ઞાન શક્તિ પણ વધતે ને કેવલ જ્ઞાનમાં પરિણામ. પણ સ્વભાવને બદલે એવા વિભાવમાં વિષય કષાયમાં નાખી. ગુરુજીએ બહુ સદર વાત કરેલી કે જે ઘરનો માલિક સૂતો હોય કે ગેરહાજર હોય ત્યાં નોકરો રાજ કરે, અને જ્યાં આત્મવિસ્મરણ છે એટલે કે નિદ્રા છે ત્યાં પછી કામ ક્રોધાદી વિકારો તમારા મનમાં બેસીને રાજ કરે છે. પણ ઇટ ઇઝ ઓનલી બિકોઝ આત્માનું વિસ્મરણ છે, એની તાકાત નથી. આર યુ અન્ડરસ્ટેન્ડિંગ? જો તારી જે અલ્પ જ્ઞાન શક્તિ બી પ્રગટ છે એને પણ તું સમ્યક બનાવે, સ્વભાવલક્ષી બનાવે, તો ધીમે ધીમે એ વધતી જાય અને કેવલ જ્ઞાનરૂપ બને. પણ જો તું ઉલટી જગ્યાએ એનો દુરુપયોગ કરે તો ધીમે ધીમે એનો હાસ થતો જાય, ઘટતા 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 એવી દશા તારી થાય કે અક્ષરનો અનંતમો ભાગ જેટલો જ ખુલ્લો રહે નિગોદ. નિગોદ્યા જીવની અને કેવલ નાની જીવની બંનેની શક્તિ સેમ, છતાં કેવલ નાની જીવનો શું ઐશ્વર્ય અને નિગોદના જીવને કોણ કહેશે કે આ શુદ્ધ બુદ્ધ ચૈતન્ય ઘન સ્વયં જ્યોતિ સુખધામ છે. તું એટલે જો તું વિકારમાં તારી જ્ઞાન શક્તિ ન વાપરે તો બે લાભ થાય. જ્ઞાન શક્તિ વધતી જાય ને વિકારો ઘટતા જાય. વિકારો ઘટતા જાય, જ્ઞાન શક્તિ વધતી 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 આત્મભાવના ભાવતા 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 કેવલ લાભ. પણ સ્વભાવ લક્ષી તારે બનાવવી પડે તારી જ્ઞાન શક્તિને સામે. એટલે ધર્મની વ્યાખ્યા આ પત્રના આધારે જો મારે કરવાની હોય, સ્વભાવની પકડ, સ્વની પકડ, આટલો જ અર્થ થાય. સ્વની પકડ. સ્વની પકડ કર્યા વિના તું પરને છોડવાનું સ્ટાર્ટ કરે છે, કારણ કે દુનિયા ત્યાગને ધર્મ માને છે. એટલે બસ છોડો. મીઠાઈ છોડી, વાવ, પાછી 4 મહિના છોડી. 4 મહિના તો છૂટી હતી, સવારના સ્લાઇડ ખાધી અને પછી પાછી છોડી દીધી. કેવી તાલી પડી. મહિમા જેનો છે, શેનો? પકડવાનો કે છોડવાનો? છોડવાનો. આ દુનિયાને જોઈએ છે બી એ, અને આ લુગડું બી કાઢી નાખવું તો ઓર તાલીઓ પાડશો તમે. નગ્ન દિગંબર બની જાવ તો ઓર તાલીઓ પાડશો. છોડતા ગયા છોડતા ગયા પણ ધર્મ સ્વની પકડનું નામ છે. કારણ તમે પરને જાણો છો અને પરને છોડો છો, પરમાંથી ખેંચો છો, લગાવવાનું ક્યાં એ ખબર નથી, તો ક્યાં જશે? હવે હું મૂવીઝ નહીં જોઉં, બંધ. હવે હું આ નહીં કરું, આરંભ પરિગ્રહનો હું અલ્પત્વ કરી દઉં છું. હવે હું આ નહીં કરું, આ ક્યાં લગાડવી એ વૃત્તિને, એ ઉપયોગને, ચાલ એ ક્યાં લગાવવાનું એ સ્વભાવ વિશે એક ચીજ ખબર નથી. મારો સ્વભાવ કેવો છે, શું છે? આ તો બધું નાટક સમયસાર જેવો ગ્રંથ લે તો આપણો વૈભવ પ્રગટ થાય છે. તો અહીંયાથી પર જ જાણો છો અને પરમાં ભેદ કરીને પહેલાં આને પકડતા હતા પરને, હવે પરને છોડો તો તારા જ્ઞાનમાં પર જ રહ્યું, તે ત્યાગ કર્યું તો બી. એટલે જો સ્વ ન રહ્યું તો ત્યાગીને બી તે પરનો જ મહિમા વધારે. આ પર છોડવા લાયક છે, મેં છોડી દીધું. પણ સ્વની વાત જ નથી આવતી. તે કેટલું ત્યાગ્યું નહીં, તે સ્વભાવને પકડ્યું કે નહીં, સ્વરૂપનું અનુસંધાન રહે છે કે નહીં, સોલ અવેરનેસ રહે છે કે નહીં, રોલ પ્લે કરતા કરતા. યુ આન્સર મી ધેટ.
સામાન્ય ખાવા પીવાની ક્રિયા તો તારી ચાલુ રહેશે ને. તારે જો સ્વને જાણતો નથી તો એક પરમાંથી હટીને તું બીજા પરમાં જવાનો, માને કે ન માને, કારણ કે સ્વનું ઉદ્ઘાટન થયું નથી. એટલે સ્વની પકડ એ ધર્મની ત્યાગનો જ ઉપદેશ થયો છે. ગ્રહણની વાત જ નથી, સ્વભાવ ગ્રહણની વાત જ નથી, ત્યાગનો જ ઉપદેશ થયો. આઈ એમ નોટ સેઇંગ ઇટ ઇઝ રોંગ, અડધી વાત છે. બિકોઝ સ્વની પકડ થશે એટલે પર જે નકામ હોતું હોય બધું જશે, એટલે જે જશે તે જાય જ છે. એટલે ત્યાગ ઇઝ રોંગ એમ નથી કહેતો હું, પણ અડધી વાત છે, પૂરી વાત નથી. પૂરી વાત તો સિમ્પલ એઝ ધેટ કે કોઈ પૂછે જ જઈને પૂછે ઉપવાસ એટલે શું, પહેલું શું બોલશો તો ખાઓ નહીં. એટલે પરને, આહાર રૂપી પરને છોડો. આત્માની કોઈ વાત આવી નહીં, સ્વભાવની કોઈ વાત આવી નહીં. એટલે આ સરખી વ્યાખ્યા નહીં બને. ઉપવાસ, ઉપ એટલે નિકટ, વાસ એટલે રહેવું. આત્માની નિકટ ભાવનું રહેવું એ ઉપવાસ. એના માટે જ્ઞાની કહે છે, બટ હાઉ ડુ ડુ ધેટ? તો કે 4 વિકથાઓ છે, એ વિકથા અને એવી પ્રવૃત્તિ તમે નહીં કરો તો તમે આત્માની નિકટ બહુ રહી શકશો. ફોર એક્ઝામ્પલ, ભક્ત કથા, ભક્ત એટલે અહીંયા ભોજન, ભોજન કથા નહીં કરો અને ભોજનની પ્રવૃત્તિ નહીં કરો. સ્ત્રીની કથા ન કરો અને બ્રહ્મચર્યનું સેવન કરો. એવી રીતે દેશ કથા, રાજકથા લાંબુ નથી કરતો, પણ એ બધું ન કરો અને સ્વાધ્યાય આદિ કરશો તો ધીમે ધીમે તમારી પરિણતિ નિર્મલ થતાં થતાં સ્વરૂપ તરફ જશે. પણ મોક્ષ કયો? નિજ શુદ્ધતા, અને નિજ શુદ્ધતા થવી, સ્વભાવનું ગ્રહણ થવું એ મોક્ષ માર્ગ. હવે જે છૂટે છે એ તો દુનિયા માટે છે, તારે તો સ્વભાવની પકડ કરવાની હતી નહીં. આપણે ઉપદેશ જ સત્ય ધર્મથી વંચિત રાખ્યો છે. કહેવાતા સદગુરુ અથવા તથાકથિત ગુરુઓ કે અસદગુરુઓ થકી સત્ય ધર્મથી વંચિત રહે છે. આત્મા મહિમા વિના બધું પર છોડાવે. એક પર તો રસગુલ્લા તો છોડી દીધા, પણ ગુલાબજાંબુ પર તૂટી પડે. ગુલાબજાંબુ છૂટે તો રસગુલ્લા પર તૂટી પડે. કારણ કે એ સ્વરૂપની પકડની વાત જ નથી થતી. જેમાંથી મીઠો રસ નીકળ્યા કરે કે જેમાંથી રસગુલ્લા અને ગુલાબજાંબુ બંનેની રુચિ જાય, એ વાત આવતી નથી. બહુ વર્ષો પહેલાં છાપામાં આવ્યું હતું કે સુરતમાં પૂર આવ્યા છે, તાપી નદીમાં પૂર આવ્યા છે, ફ્લડ્સ, અને એના કારણે પીવાના પાણીની તંગી છે. સમજાયા? પૂર એટલે ફ્લડ્સ, ફ્લડ્સ એટલે લોટ ઓફ વોટર. અને સુરતમાં શું છે? પીવા, એટલે પૂરનું પાણી પીવા લાયક નથી. સ્વરૂપ લક્ષ્ય વિનાની તારી ધર્મ પ્રવૃત્તિ મોક્ષ લાયક નથી. સોલ હવે અરે બધું દયા, દાન, વ્રત, તપ, પૂજા, ભક્તિ, જપ, શાસ્ત્ર અધ્યયન, આ બધું કરવાનો હેતુ જે હતો કે મારું સ્વરૂપનું અનુસંધાન તીવ્ર બને. દહીંનું વલોનું કરો શેના માટે? માખણ માટે. માખણ ઇઝ યોર ટાર્ગેટ. એ હેતુથી દહીંનું વલોનું કરવું. એક્સરસાઇઝ ઇઝ નોટ યોર ટાર્ગેટ. માખણ ઇઝ યોર ટાર્ગેટ. અને માખણ ન બને તો યુ વિલ નીડ ટુ ચેક કે માખણ કેમ આવતું નથી. 15 મિનિટથી વલોનું કરું છું અને છતાં માખણ કેમ નહોતું? અલ્યા તું તો 40 વર્ષથી પાલિતાના જયા કરે છે. કેમ કઈ હજી સમત્વની ઉપલબ્ધિ નહીં થઈ, ઉદાસીનતાની ઉપલબ્ધિ ન થઈ? આમ સ્વરૂપની વાત આવે તો ઉલ્લસિત પરિણામ નહીં. આમ આંખ બંધ કરીને ધ્યાન કરે તો જોકું આવી જાય તને તો. અને એક જ્ઞાની છે કે આહા એમાંથી ડૂબ્યા જ કરે. કમ્પ્લીટ ફ્રોઝન ઇનર સ્ટેટ. So what have you done in the name of dharma, religion? Somewhere
Ritual were there, but that SPI was not there, never spiritual, only ritual. And then, okay, ધર્મ ક્રિયા સ્વરૂપ લક્ષ્ય થાય તો જ શુદ્ધિની ઉત્પત્તિ થાય. ત્યારે જ આ બધું સમ્યક ચારિત્રની સંજ્ઞા પામશે, ને તો સદાચરણમાં ગણાશે. આટલો બધો ભૂખ્યો રહેશે, આટલા બધા પૈસા ખર્ચશે, આટલા બધા કલાક આ બધું કરશે, બધું સદાચરણ કહેવાશે, ધર્મ નહીં કહેવાય. ધર્મ તો અંતરની વિશુદ્ધિ વધે. And simple for kids, calm and cheerfulness. Nothing can change your inner states. Nothing, only one thing. Satsang can go on elevating you. That door is yet open. બાકી nothing, આખું ઉથલ પાથલ થઈ જાય. પ્રતિકૂળ વળાંક લઈ લે, પ્રતિકૂળ વળાંક. જેને તાત્વિક સત્તા સાથે અનુસંધાનનો અભ્યાસ કર્યો એના મુખ પર બી ખબર નહીં પડે કે એને કયો ઉદય વર્તે છે, વેદનીય કર્મ છે કે આ છે કે તે છે. સો બ્યુટિફુલ. બાહ્ય પરિવર્તનથી મને કોઈ લાભ નુકસાન નથી. પ્રવૃત્તિ ભલે હોય, રુચિ અલગ થઈ જાય. કબડ્ડીવાળાની પ્રવૃત્તિ આમ હોય, એની રુચિ આમ છે, ક્યારે ટચ કરીને ભાગો, ક્યારે મારું આ કાર્ય પતાવીને ભાગો. રુચિ જે અલગ પડી જાય પછી પ્રવૃત્તિ નથી રહેતી. એટલે જ્ઞાનીની સંસાર પ્રવૃત્તિ પણ નિજરાનો હેતુ કહો, એટલું તમે લઈ ન શકો એવું તમારું ગજુ ન હોય તો અબંધ રાખો, કે નવું બાંધતા નથી. બાકી તો પલ પલ કેટલી કર્મ નિજરા થાય. ઔદયિક ભાવો નિષ્ફળ જ થતા જાય, કારણ કે તાત્વિક સત્તાની જાગૃતિમાં સાક્ષી ભાવ જ રહે છે. એટલે ઔદયિક ભાવો ઉદય આવે બધા નિષ્ફળ જતા જાય. જસ્ટ ઇમેજિન વેન અ મુનિમજી ઓફ અ દુકાન comes to know કે દુકાનમાં આગ લાગી છે, ઘરે બેઠા છે અને ખબર પડે કે દુકાનમાં આગ લાગી છે, કે મોટી ખોટ થઈ, તો સવારના 9 થી સાંજના 7 વાગ્યા સુધી જે દુકાનમાં બેસે છે એવા મુનિમજીને હાર્ટ એટેક નથી આવતો. અને શેઠ જે અઠવાડિયામાં 1 કલાક, એક દિવસ 1 કલાક ખાલી દુકાન આવીને ચક્કર મારી જાય, એને હાર્ટ એટેક આવે છે. હવે તમે શું પ્રવૃત્તિ ને નિવૃત્તિની વાત કરો છો? આ પ્રવૃત્તિ કરે પણ ખાલી મમપણું ના કરે, તો દુકાન બળી જાય કે ખોટ આવે તો કે ભાઈ મને જ્યાં સુધી મારો પગાર મળતો હોય ત્યાં સુધી આપણે કાંઈ ફરક પડતો નથી. ધીસ ઇઝ સો બ્યુટિફુલ, ઇઝન્ટ ઇટ? કે પહેલાં આ તારા ડોન્ટ્સ ડોઝ ઉપર એટલી બધી તારી એ છે કે આ કરવું ને ધર્મનું લેબલ લઈ લેવું. પણ આ અંતરમાં જે અહમ મમ બુદ્ધિ થાય છે એ સૂક્ષ્મપણે તપાસતો રહે અને એનો સાક્ષી બનતો જા. બસ એ મહેનત કરતો. તો પલટાતી અવસ્થા, ઇન્દ્રિયોથી ભાષ્યમાન જે સત્ય એ સૌ પૌદ્ગલિક છે. બિકોઝ ઇન્દ્રિયોથી તો પૂતગલ જ પકડમાં પૌદ્ગલિક છે, મારાથી ભિન્ન છે. નંબર 1, એની પલટાતી અવસ્થાથી મને કોઈ લાભ નુકસાન નથી. આ પરમ સત્યને ઘોલીને તારી શ્રદ્ધા બનાવ પહેલાં. પછી તું એને કોઈ ઉદયની સ્પૃહા કે ભય નહીં રહે, ભય બી નહીં રહે, સ્પૃહા બી. હોની કો સ્વીકાર. કેવલીએ જાણ્યું છે આ, એટલે એમ જ થશે. તું ખાલી જે બને છે એનો સ્વીકાર. ડોન્ટ આર્ગ્યુ વિથ રિયાલિટી. ધેટ કોઝિસ સફરિંગ. લર્ન ટુ રિમેન કામ એન્ડ ધ રેસ્ટ વિલ બી ટેકન કેર ઓફ. પણ નિરંતર મહેનત કરતા રહેવું પડશે, કારણ કે આ મન એટલું બધું ચાલાક છે.
જરાક તારું ધ્યેય વિસ્મૃત થયું ને એટલે મોહ પ્રબલ બની જાય. જરાક આ ટાર્ગેટ તારું ભૂલાયું, આ ગોલ ભૂલાયો અને એના કારણે શિથિલતા આવી કે મોહ બલવાન થઈ જાય છે. એટલે મન એની ચાલાકી સ્ટાર્ટ કરશે અને તમે જ મનની ચાલાકીમાં કોઈ વાર ફસાઈ જશો. મારા ખોખાની પરિવારમાં એક ભાઈ હતા. તેને ડૉક્ટરે કીધું કે ડાયાબિટીસ છે, તમે બહુ મીઠાઈ ખાતા નહીં. મીઠાઈ ખાતા દેખ્યા, સમોસું ખાતા દેખ્યા, મીઠાઈ ખાતા દેખ્યા. કોઈ એને પૂછ્યું કે તમે તો ડૉક્ટરે ના પાડી દીધા? તો કે ડૉક્ટર તો કે હવે ફૂડીઝ માટે લાઈક વેરી ફ્યુ દુઃખી પીપલ આ ડાયટ કોન્શિયસ. તો જગત ખાઈ પીને મોજ કરે છે. So I had the rasgulla you sent. I had one rasgulla. Yeah. Lalwani also sent and Deepali also sent. That was homemade, that was Tiwari. I had. Before I said कि अभी दूसरा 4 महीना छोड़ना है तो I had. પણ આમ રહી ગયો એવું કશું નથી થયું. હવે તો બોલવું કે મેં છોડ્યા એ બી કે તમે પકડ્યો કે નહીં આત્મા, રસગુલ્લાની વાત મત કરો. અમે તમને ભજીએ છીએ કારણ કે તમે આત્માને પકડીને રાખ્યો છે, એ મહત્વનું છે. ભાવ ગ્રહણ. તો પહેલા કે ડૉક્ટર તો કે આઈ અગ્રી અ લિટલ બિટ. ડૉક્ટર તો એટલી બધી ચીજ છે કે ફોર્મેન્ટેડ નહીં ખાવું, પેલું નહીં ખાવું. પછી મેં મારી ડાયટિશિયન પૂછ્યું, મને જસ્ટ ટેલ મી વોટ આઈ કેન ઈટ. શુગર માટે આ નહીં ખાવું, શુગર નહીં ખાવાનું. પ્રેશર માટે સોલ્ટ નહીં ખાવાનું. પેલા માટે આ નહીં ખાવાનું. ખાલી ઘાસફૂસ રહ્યું હતું બસ. મેં તો પછી મેં મનુષ્ય જન્મ શું કામ ધારણ કર્યો? તિર્યંશ જ રહેતે તો શું વાંધો હતો? No, it's fine. Like my father said, I am going to die eating. I don't mind dying, but I'll eat. My mother is saying, no, I am going to dieting. Whatever they want to do, they did. તો આ ભાઈને કીધું કે ડૉક્ટરે કીધું કે મીઠાઈ નહીં ખાતા, ફરસાણ બરસાણ નહીં ખાતા, વજન ઘટાડજો. બીકોઝ વજન ને ડાયાબિટીસ સાથે આ કે ડૉક્ટર તો કે હવે તો. પછી ડૉક્ટરે કીધું કે હમણાં શિબિરમાં નહીં જતા ધરમપુર, હમણાં આટલું હાઈ છે શુગર, તો નહીં જતા. ડૉક્ટર ના પાડે છે ને એટલે આ ચાલાકી છે. અને તમને લાગશે બી નહીં. તમારી બહાર જે સાક્ષી ભાવે હશે એને જ લાગશે કે આ તો છેતરાઈ રહ્યા છે, પણ તમને નહીં લાગે. જ્યાં સુધી તમે સાક્ષી ભાવે તમારા પરિણામનું અવલોકન નહીં કરો, તમને ચાલાકી જ નહીં સમજતા. તો 2 મિત્રો હતા, સત્સંગી મિત્રો હતા. તો કંઈ સાથે જતા હશે સત્સંગ, પછી પૂરો થાય એટલે કંઈ જતા હતા. તો કે સાહેબે અમને બીજમ દીક્ષા આપી છે, નિત્યક્રમ આપ્યો. પહેલાં કીધું કે હું તો 7, 7:30 ઉઠવાનું મારું યુઝ્યુઅલ છે અને પછી તરત જ નિત્યક્રમ કરું. હાય હું તો બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને કરું. બીજો બોલે દેટ ઇઝ રિયલી વન્ડરફુલ. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને આમ આખું કરવાનું. ક્યારથી કરો? તો કે ગઈકાલથી. એક દિવસ કર્યો એમાં બી જેટલું માન ખેંચાય એટલું ખેંચી લેવાનું. 2 દિવસ હજી કરીને તો બતાડ. હજી એક દિવસ તો કોઈ બી બ્રહ્મ મુહૂર્તમાં ઉઠે. એમિરેટ્સમાં ફ્લાય કરવાનું હોય તો બ્રહ્મ મુહૂર્તમાં જ ઉઠવું પડે. આવી રીતે દરરોજ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને બતાડ. એટલે મન જો ઈચ્છો પરમાર્થ તો કરો, સત્ય પુરુષાર્થ. જો ઈચ્છો તો સત્ય પુરુષાર્થ કરો. કોઈને બતાવવા માટે કશું કરવાનું નથી. કુછ તો લોક કહેંગે અને બધું છે. હવે આને જોઈને આવું બધું યાદ આવ્યા કરે. સંસારમાં તેને હોશિયાર કહેવાય, તેને શૂરવીર કહેવાય જે પ્રતિકાર કરી શકે. આમ જરાક કોઈ એમ બોલે છે ને તરત જ સંભળાવી દેવાનું. આમ ક્વિક વેટ હોય, સંભળાવી દેવો હોય, પ્રતિક્રિયા તરત કરી લે. ડબલાની જેમ બેઠો ન રહે, એને હોશિયાર શૂરવીર કહેવાય. પરમાર્થ દ્રષ્ટિએ જુઓ
તો એટમવાલા હોશિયાર કે શૂરવીર ન કહેવાય, આતમવાલા હોશિયાર ને શૂરવીર કહેવાય. એટમ બોમ્બ એ કે હોશિયાર ને શૂરવીર ને કહેવાય તો કાયર કહેવાય. આત્મ અનુસંધાન જેનું છે તે. So when he got the Nobel Prize, Rabindranath Tagore, in 1913 for his work Gitanjali, so he got the Nobel Prize in English literature. He was called abroad for the award. And when he comes back, that was the peak time, for the Firangi and Swadeshi and all that time. So when he was coming back to ઘણા એમના શું કહેવાય સમારોહ, સન્માન સમારોહ એમના થતા. And there was a group which was against, we have nothing to do with the whites and we should not even accept those awards. એવું એક ગ્રુપ હતું. તો પહેલા ગ્રુપના હતા એ તો બધા એરપોર્ટ પર પહોંચી આ તે કે જ્યાં બી જવાનું બધા હાર તોરા લઈને આવ્યા, મહોત્સવમાં અરે સમારોહમાં બી આવ્યા. અને એ ગ્રુપ જે હતું ને ચપ્પલનો હાર બનાવીને આવ્યો કે કેમ આ લોકોની ચાપલુસી કરો છો, એ લોકોનું સન્માન પણ આપણે ન જોઈએ વગેરે. પેલા લોકો આ હાર પહેરાયું, પેલા લોકો હા હાર પહેરાયો. એકદમ શાંત. જો ભાઈ મહાત્મા કોટીના આ પુરુષો છે પ્રતિક્રિયા કરે એટલા મૂર્ખ નથી, એટલા ચાઇલ્ડિશ બી નથી. પ્રતિક્રિયા રહિત કેવલ જાગૃતિ, રિએક્શન વિનાની અવેરનેસવાળા પુરુષો. તો કે આ હાર મને વધુ ગમ્યો, પેલો ફૂલનો હાર તો થોડા ટાઈમમાં કરમાઈ જશે, પછી શું કામ, કચરો બને. આનો હું ઉપયોગ કરી શકીશ, આટલા બધા ચપ્પલ હોય. પ્રોસ્પેરિટી થિંકર આપણું હમણાં ચાલે. Not that everything good is happening around, but everywhere profit is seen, prosperity is seen, positivity in your thinking. So that is prosperity thinker and not a poverty thinking. I'm jara kai the jai to I give up, I am good for nothing, I am useless, self-doubt, self-rejection, condemn, criticize. This is sheer childishness. You need to be mature first to go on such a high spiritual path. તો એમાં જલ્દી પતાવવાનું, પણ શુદ્ધ જ્ઞાયક ભાવમાં ઠરવું એ દ્વાદશાંગીનો સાર છે. બિકોઝ આ ભાઈ બોલ્યા, ક્યાં ગયા જયભાઈ, આગમની રૂચાઓ એટલે શું? તમે જે બોલ્યા વેદની રૂચાઓ હોય તો પરફેક્ટ છે, કારણ કે વેદમાં રૂચાઓ હોય. પણ આગમની રૂચા, તમે અડધું જૈન બનાવવામાં રૂચાઓ એટલે શું? તમે જ ગાયું તો એટલે તમને તો સમજાયું જ હશે તમે શું ગાયું. તમે ઊભા થઈને કહો ત્યાં સુધી હું આગળ નથી બોલ્યો. ઊભા થઈને ગાઓ. વેદની રૂચાઓ આયનો ઉપનિષદના મંત્રો કહેવાય, વેદની રૂચાઓ કહેવાય, આના શ્લોક કહેવાય, આની ગાથા કહેવાય, સંસ્કૃતમાં હોય તો શ્લોક કહેવાય. આ આગમની રૂચાઓ પહેલાં એ લાઈન ગાઓ અને પછી મને એનું વિવેચન સમજાવ. ત્યાં સુધી હું નહીં જો આ ઘડિયાળ 9:35 છે, બરાબર છે. શાસ્ત્ર આગમની રુચાવમાં, હવે એનો અર્થ સમજાવ. સોરી, મને એની રુચિમાં મેં કહ્યું હતું. One second. એમ છે એનો અર્થ. તો I was totally on other lines then. Okay, then I got it. Another dimension. જેમ શ્લોક હોય, ગાથા હોય, સંસ્કૃતમાં હોય તો શ્લોક હોય, પ્રાકૃતમાં હોય તો ગાથા હોય, ગુજરાતીમાં હોય તો કડી હોય, એમ બધા ગ્રંથોની અમુક. ચાલો હવે તો છોડી દો, આ તો કંઈ બીજો જ અર્થ નીકળ્યો. વેરી ગુડ. એટલે જ અનંત અનંત ભાવ ભેદ ભરેલી. શુદ્ધ જ્ઞાયક ભાવમાં ઠરવું, બસ આટલો જ તારો ધર્મ છે. આ તારો નિત્યક્રમ છે, આ તારું જ્ઞાન અને આ તારું ધ્યાન. આટલું ફિક્સ રાખ. જસ્ટ જ્ઞાયક ભાવ, જસ્ટ બી અ વિટનેસ. બિકોઝ શુદ્ધ જ્ઞાન અને આનંદ તારું સ્વરૂપ છે. આ તારી તાત્વિક સત્તા છે, એમાં ડૂબેલો રહે તું. હિમાલયમાં એક સંત હતા, દિગંબર અવસ્થામાં રહેતા હતા, અને હિમાલયની ઠંડી, હમણાં મારે કાલે જ 5 degrees
ઇન ધ આફ્ટરનૂન 0 degrees ઇન ધ નાઇટ. હજુ અહીંયા એટલું સારું પહેરણમાં ફરું છું, હવે પાછું બધું પહેરવાનું ને બધું, તો આટલી ઠંડી. એની સેવામાં શિષ્ય હતો શાંતનુ. તારા શિષ્ય એની સેવામાં હતા તો કે બાપજી આપ તો આમ સમભાવે રહે છો, પણ અમે તો ઠંડીથી મરી જાય, શું ઉપાય? ઠંડી નિવારણનો કોઈ મંત્ર છે તમારી પાસે? કોઈ ઉપાય છે? બહુ ઓછું બોલતા હતા ગુરુજી, બરાબર? બહુ ઓછું બોલતા કે ગરમી ઠંડી છે ને એ પૂતગલનો ધર્મ છે, અને સુખી દુઃખી થવું એ મનનો ધર્મ છે. અને આપણે શરીર બી નથી, મન બી નથી, શાંત સ્વીકાર કરતાં કરતાં જ્ઞાયક સ્વભાવમાં ઠરી જા, આ જ મોક્ષનો ઉપાય છે. બીજો કોઈ ગરમી ઠંડી પૂતગલનો ધર્મ, સુખી દુઃખી થવું મનનો ધર્મ. પણ હું ન શરીર છું, મન છું, હું આત્મા છું. શુદ્ધ જ્ઞાન આનંદ રૂપ મારી તાત્વિક સત્તા, જે જ્ઞાની જેમાં સતત રહે છે, અનુભવ લક્ષ્ય પ્રતીતિ ધારામાં, એનો જ અભ્યાસ કરતા રહેવાનો, એનો જ અભ્યાસ કરતા રહેવાનો. સર્વ ક્રિયાનો હેતુ એ છે શુદ્ધાત્માનું સ્મરણ, વિતરાગ ભાવે બલન. શુદ્ધાત્માનું સ્મરણ પૂર્વક વિતરાગ ભાવે રહેવું, આટલો જ મોક્ષ માર્ગ છે. લાંબુ લાંબુ કાંઈ નથી. સર્વ ક્રિયાનો હેતુ પરથી તું જેટલો અલિપ્ત થતો જશે, મોક્ષની એટલો નિકટ આવતો જશે. બધે ઠેર ઠેર અહમ મમ બુદ્ધિ, કર્તૃત્વ ભોક્તૃત્વ બુદ્ધિ એવી કરી રાખી છે કે હર્ષ વિષાદ, સંકલ્પ વિકલ્પ, અને એમાં એક મોટો ફોલ આવે એટલે આંખમાંથી મોટા મોટા આંસુ નીકળે. નાના નાના વિકલ્પ તો હવે આપણે ચાલે છે. દુઃખી રહેવાની બી આપણું પેલું શું કહેવાય, સ્તર વધતું જ જાય છે, વધતું જ જાય છે. કેટલાક તો પેલી બેન તો ઈરાની બેન તો કેટલા 7-7 વર્ષ દુઃખી રહેલા ને, એની શું તાકાત હતી, સહન જ કર્યા કરે. અમને મળ્યા હતા મને કશે, અમે કાંઈ ગયેલા હતા, બેન બહુ મોટા થઈ ગયા છે હવે, પણ મળ્યા હતા. શાંત સ્વીકાર અને અપ્રતિકાર, એકદમ ફ્રોઝન. પણ નિરંતર અભ્યાસ કરવો પડશે આ ચીજનો, નિરંતર. જરાક એક દિવસ બી તમે ચૂક્યા ને આત્મસ્થ રહેવામાં, આમ જ્ઞાતા ભાવને દ્રઢ કરવા, એટલે મોહ હલ્લો કરી જાય તમારો. ધમ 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 નીચે જશો. પછી પાછું પ્રાયશ્ચિત લઈને ઉપર ચડવું પડશે. યુ હેવ ટુ બી. વાસણને એક દિવસ બી ન ધુવો તો ધીમે ધીમે કાટ લાગી જાય છે. અને એક રાજકુંવર હતો, બહુ નાનો હતો, અને એના ફ્રેન્ડ સાથે રમવા જતો. See, nowadays, after independence, the Rajkumar are not with the turbans and feathers and all, with swords and everything. They come in suit boot. હા, હમણાં પેલા સભામાં હું હતું, મેવાડના રાજા, ગ્વાલિયરના રાજા બધા પૂના આવ્યા હતા ને, અમે સાથે હતા. તો મેં કીધું કે મેવાડના રાજા છે ને આ સ્કિંદિયા અને આમ ગ્વાલિયરના રાજા છે. ચાલો આપણે તો આપણે કેવી કલ્પના હોય ને રાજાની, ટર્બન વિથ દેટ ફેધર, અને આમ હીરા માણેકની માલ, નથિંગ. સૂટ બૂટમાં એક જણ આવી ગયા, હાય હેલો. મેં કીધું તો કે ગ્વાલિયર આવો, મારા પેલેસમાં આવવાનું છે. પણ હું કરીશું તમારા પેલેસમાં, તમને ધર્મનો કપ હોય તો ચોક્કસ આવો, સામેથી બી જવામાં મને વાંધો નથી. કારણ કે શું ફરક પડે છે, ચપ્પુ કલિંગર પર પડે કે કલિંગર ચપ્પુ પર પડે? કપાવવાનો તો કલિંગર જ છે ને, શું ફરક પડે? હું સામેથી જાઉં, એમાં શું? તને ધર્મની રુચિ હોય તો જાઓ, બાકી ખાલી ખાનપાન કરવા માટે મારે કંઈ આવવું નથી. તો કે ના, તમે આવશો તો હું દિલ્હીથી પાછો આવી જઈશ. એટલે મેવાડના રાજા બી સારું બોલતા હતા, બધું મેવાડ બ્લડ એટલે શૂરવીરતા તો આવે. મારું કહેવું એમ હતું કે રાજકુંવર હતો. સો આઈ વોઝ આસ્કિંગ કે તમે ક્યાં ભણ્યા? આપણે બધું નવાઈ તો થાય ને કે રાજાનો છોકરો ક્યાં ભણવા ગયો? સિમ્પલ સ્કૂલ. પહેલાં કે ગ્વાલિયરની સ્કૂલમાં હતા, અને પહેલાં કે આની સ્કૂલમાં ને બધું.
સેમ યુનિફોર્મ બધું. તો કે હા, એ તો આફ્ટર ઇન્ડિપેન્ડન્સ તો બીજું તો શું હોય. તે રીતે આ રાજકુમાર છે ને રમવા જાય તો રમતા રમતા એ ભૂલી જાય તો કે પ્લીઝ મને એક દાવ આપો ને પ્લીઝ. એટલે એના જે હતા એ કે તું રાજકુંવર છે, તારે આ બી ભીખ નહીં માંગવાની, તું રાજકુંવર છે. રમતા રમતા આપણે ઓર્ડર જ ઠોકવાનો આર્યવીરની જેમ, આપણે ભીખ કોઈ દિવસ માંગવાની નહીં. બરાબર યાદ કરીને જાય કે હું તો રાજકુંવર છું, ભલે ને આ લોકો સાથે રમું પણ હું રાજકુંવર છું. પણ રમતા રમતા પાછું ભૂલી જાય. આર યુ અન્ડરસ્ટેન્ડ? કેટલું સત્સંગમાં તમે કહેવામાં આવે તમે ભગવાન આત્મા, યુ આર પ્યોર, પીસફુલ, પાવરફુલ, બ્લિસફુલ સોલ. યુ આર નોટ યુ શુડ બીકમ ઓર યુ વિલ બીકમ. યુ આર. પણ પાછી વર્લ્ડલી એક્ટિવિટીઝમાં જઈએ, વી આઈડેન્ટિફાય આર સેલ્ફ વિથ ધ રોલ, વી ફોરગેટ ધ સોલ એન્ડ દેન વી મિસ ધ ગોલ. તો આવું થયા કરે છે. પણ વારંવાર So I was reading once how Prince Charles and all, means when he was Prince Charles, King Charles, they don't go to normal schools. They don't study all the subjects. They only study 3 to 4 subjects. They don't know anything about physics, chemistry, biology. Because Raja બનવામાં એની જરૂરત નથી. They should be good in languages, mathematics, એન્ડ જે રોયલ કલ્ચર હોય એની એટિકેટ જે હોય એ જ શીખવાડે. બીજું બધું એમની લાઇબ્રેરીમાં હોય કે ફ્રી ટાઈમ હોય, અને ઇફ યુ આર ઇન્ક્વિઝિટિવ તો એ અને થોડી ઘણી એ લોકોની હિસ્ટ્રી શીખાવે કે તમારા પૂર્વજો કેવા હતા ને શું. જોગ્રાફી પણ એટલું બધું આપણે જેટલા ઊંડા જઈએ એટલું નહીં, કશું. મને બેસ્ટ આઈ વોઝ સ્ટડીંગ ફોર આર્યવીર કે એને કેવી રીતે ખાલી એના પૂરતું જ શીખાવી દે. તો અત્યારે યાદ કેટલું છે, 96% બી આવ્યા હોય તમને. હાઇડ્રોક્લોરિક એસિડ પૂછું કોઈ બી છોકરીને કે એની ફોર્મ્યુલા બોલ, તો કે અચ્છા એસિડ છે, કેટલું યાદ છે. આ રાજકુંવરને ટ્રેન કરતા રહે. એક દિવસ એવું સેટ થઈ ગયું કે રમત રમતા રમતા પણ ભૂલ્યો નહીં કે એ રાજકુંવર છે. એટલે એને પેલું રમવા ક્રિકેટ બિકેટ રમ્યા હશે ને કોઈ બોલ ફેંકે તો એને રન લેવા માટે તો ભાગવાનું હતું કે હું રાજકુંવર છું, તું ભાગ મારા માટે. એવી રીતે દરરોજ થોડું સ્વરૂપાનું સંધાન કરતા જશો. પછી જે વિષયો પાસે ભિકારા વેડા કરો છો, આમ સ્વપ્ન ચાલતું હોય અને આમ સ્વપ્નમાં કોઈ પ્રવૃત્તિ કરતા હોય, કોઈક લાગણી અનુભવતા હો, અને સડનલી તમને કોઈ જગાડે, અને જાગ્યા પછી તમે એ સ્વપ્નને યાદ કરો, સ્વપ્નની પ્રવૃત્તિને યાદ કરો, સ્વપ્નમાં અનુભવેલી લાગણીઓને યાદ કરો, અને જેવું લાગે એવું તમને લાગવા માંડશે. નથિંગ, નો રેલેવન્સ એટ ઓલ. સ્વપ્નમાં તમે ગમે તેટલું હર્ષ શોક પામ્યા હોય તો બી યુ નો ધીસ ઇઝ યોર કેપિટલ, નોટ ધેટ. એટલે દેહના મનના લેવલ પર કાંઈ બી થતી ચીજથી તમને હવે કંઈક લાભ જ નહીં દેખાય અને નુકસાન બી નહીં લાગે. એટલે તમને થાય કે હુ વુડ વેસ્ટ ઇવન ટાઈમ એન્ડ એનર્જી ઓન ધીસ. લેટ ઇટ હેપન વોટ એવર હેપન. આઈ એમ જસ્ટ ગોઈંગ ટુ સ્ટે ઇન માય ઇનર બ્લિસ. ધેટ્સ ઇટ. આવી સત્પુરુષની દશા હોય છે, કારણ કે દેહ સાથે જ અહમ બુદ્ધિ, મન સાથે અહમ બુદ્ધિને પોતાના સાક્ષી ભાવમાં સ્થિત એકદમ એક નવા દ્રષ્ટિકોણથી જીવવું. કેરમ તો મોટાઓ બી રમે, નાનાઓ બી રમે. મોટાઓ એટલે પ્રૌઢ માણસો બી રમે અને બાળકો બી રમે. પ્રૌઢ માણસો કેરમ રમે બસ મજા કરવા માટે, મેંગોલા પીવાની. હા, લગ્નનું પુડિંગ શું હોય, આઈ ડોન્ટ નો, પારસી. આઈ બીન ઇન્વાઇટેડ ઇન અ બિગેસ્ટ પારસી ઇવેન્ટ ઇન ડિસેમ્બર. મેં કીધું પણ કઈ ભાષામાં બોલવાનું મારે? ઓફકોર્સ દે નો ઇંગ્લિશ, બટ દે હેવ ચોઝન ધેર લેંગ્વેજ એઝ ગુજરાતી બિકોઝ દે લેન્ડેડ ઇન સંજાન એન્ડ ઓલ ધેટ.
અને ઉદવાડામાં મોટું ઝોરાસ્ટ્રિયનિઝમનું હોય છે. અને એમ કે આઈ ડોન્ટ નો વેર દેટ પર્સન મસ્ટ હેવ હર્ટ મી, આઈ ડોન્ટ નો. And he wants me there, but it is a Shibir time that time, in end of December. So નેમી ત્યાં ડેલસમાં બેઠો કે બાપા યુ હેવ ટુ ગો. વોટ યુ હેવ ટુ ગો? મેં કીધું એક બાજુ તમે અહીંયા શિબિર ઘોષિત કરી હોય, હાઉ ડુ યુ એક્સપેક્ટ મી ટુ ગો ધેર? તો કે હું લઈ લઈશ એક સેશન, તમે ત્યાં જાઓ. સ્માર્ટ થઈ ગયો છે ને હવે, હમણાં સત્સંગ જ ચાલતો હશે. સો કેરમ રમતો હોય, મોટાને મજા માટે રમવું છે, હાર જીત માટે નહીં. અને બાળકને હાર જીતની ભયંકર અસર થાય. હારી ગયો તો સલ્ક કરે, અને એમ જીતે તો ગૌરવ, અને હારે તો ગ્લાની. અમિત શેઠ રમે ને આમ ભૂલ પર ભૂલ કરે ને કે ઇટ ઇઝ જસ્ટ અ ગેમ. પણ કોઈ રૂલ્સ નહીં પાલવાના હોય તો આપણે પાના બી શું કામ રહીએ? આમ જ ઊભા રહે ને, બેઠા રહે. પછી હું જ વિચારું કે પણ આમાં જીત્યા તો શું ને આમાં હાર્યા તો શું? વાય ડુ યુ બીકમ કે ઉતરેલું પતરું 1.25 લાખ. શેનું 1.25 લાખ? 1.25 રૂપિયાનું નથી આપવાના. એમાં તો બંને ઊભા થઈ જાય ઝઘડવા માટે. ચેસમાં જરાક રમી ગયા કે સોરી આ નથી, આ તો કે નહીં, એકવાર રમી લીધો એટલે નહીં. એવા બુચાઓ જેવા હોય કેટલાક લોકો. મજા માટે રમો છો, રૂલ્સ માટે રમો છો કે આનંદ માટે રમો છો? આ દ્રષ્ટિકોણથી જ્યારે જીવન જીવાય છે, ફલાશા નહીં, અહંકાર નહીં, કર્મ યોગ સદાય. કર્મ બી થતા રહે ને કરતા જ ના રહે. કર્મ થતો રહે, કરતા ના રહે. બહુ તાત્વિક સત્તા. તમે ગોલ્ડ ઓર્નામેન્ટ્સ જુઓ ને તો પહેલી નજર તમારી એના આકાર ઉપર જાય. હવે તમે દ્રવ્ય ઉપર જજો, ગોલ્ડ ઉપર. આકાર ગમે તે હોય, ગોલ્ડ. તમારી અત્યારના નજર પર્યાય ઉપર જાય છે. તમે દ્રવ્ય ઉપર દ્રષ્ટિ કરીને જીવો. એ જીવન જ કંઈક ઓર છે. આખી ભાવદશા અલગ છે, આખું પરિણમન અલગ છે. જ્ઞાની અજ્ઞાનીની બંનેની ક્રિયા સમાન દેખાય, પણ સમાન નથી, નથી ને નથી. પરિવર્તનોથી અસ્પૃષ્ટ રહે. નાસિકમાં એક સંત થઈ ગયેલા, ગાડગે મહારાજ. વર્ષો પહેલાં બહુ દેવલાલી જવાનું થતું તો એમના આશ્રમમાં બી જતા ને. એવા અદ્ભુત સંત, એટલા બધા દેહથી પરે. આજે અહીંયા અશરીરી પણ આવે છે, હું થોડું એના ઉપર આવું છું પૂરું કરતાં પહેલાં. એટલા પરે એમના શરીરમાં ગુમડા થઈ ગયેલા. ગુમડું નહીં, ગુમડા. અને ગુમડા એટલા બધા લોહી પાસવાળા કે એમાં કીડાઓ ઉત્પન્ન થાય. એક નહીં, બહુ બધા કીડા. એટલા બધા કીડા એક ગુમડામાં હોય કે એમાંથી એ લોકોની ધાંધલ એકદમ તમે બહેનો જેવી ધાંધલ આખી પેલા કીડા તે બહાર પડી જાય એમના શરીર પરથી. તો પાછું લઈને કે અબે કિધર જાતા હે? ઇધર રે, બહાર જાયગા તો ભૂખા મરેગા. આ શું મસ્તી હશે? આ મસ્તી ક્યાંથી લાવ્યા? તો કે ભેદ જ્ઞાનની જાગૃતિમાં. મારું નથી તો કે તમે મોજ કરો ને, આ મારું તો કંઈ જતું નથી. અને તમને આમાં માંસ ખાવા મળે છે તો ખાઓ. આપણે તો આ માખી આવે, મચ્છર હજી તો આવ્યો ન હોય એની પહેલાં કેટલું લગાડવાનું, કેટલું સળગાવવાનું, કેટલી ચિંતા. અને આ સંતો મંદિરો પછી આના જ બને છે. દેહ ને આત્મા ભિન્ન ભિન્ન ભિન્ન. વસ્ત્ર અને દેહ જેટલા 833ના પત્રમાં સમજાવ્યું એવી રીતે ભિન્ન. કવર અને કાગળ, એન્વેલોપ, અને અંદર કાગળ હોય. એ જેમ બે જુદા છે અને છતાં એક જ દેખાય ને. ખાલી કવર દેખાય ને, કાગળ ન દેખાય, પણ છતાં અંદર રહેલો કાગળ બરાબર કવરથી ભિન્ન છે. કવર કેટલા રૂપિયાનું? તો કે 1 રૂપિયાનું, પણ અંદર ચેક છે 1 કરોડનું. બંને એકદમ નિકટ નિકટ છે, પણ બંનેની કિંમત તમે સમજો છો.
આ 1 રૂપિયાની છે, ફાટે તો ભલે ફાટે, કોઈ વાર તો તમે જ પાડો. અને ચેક 1 કરોડનો છે, ભૂલે ચૂકે પણ ફાટવો ન જોઈએ. આ છેલ્લા શું કહેવાય સીનમાં બતાવ્યું કે આ બાગમાં પાણી જાય પણ આ બાગમાં તો આ બાગ સુકાવવો ન જોઈએ, આ સુકાય તો વાંધો નહીં. એવી રીતે દેહ કવર રૂપ લાગે અને પેલો અંદર રહેલો ચેકની કિંમત આત્માના ભોગે દેહની સંભાળ પણ અમે નહીં લઈએ. આત્માના ભોગે ક્ષણ ક્ષણ ભયંકર ભાવ અમરને ભાવ મરણ કરીને દ્રવ્ય જીવન નહીં લઈએ. સમજાયું કાંઈ? એટલે એ આખી જ્ઞાનીની દેહાતીત દશા, સત્પુરુષોની દેહાતીત, જ્યારે કહે છે કે આ કાલમાં અમે ન હોઈએ, જો અશરીરીપણું ન હોય, અને અશરીરીપણું માટે બીજું નામ આપવું હોય તો અમે સિદ્ધપણું જ આપીએ છીએ. એટલે અંતિમ શરીર ના હોઈ શકે પણ સિદ્ધપણું હોઈ શકે. એ ક્યારે થાય? અશરીરી રહીએ તો. અને એ ક્યારે? તો કે દેહ છતાં દેહાતીત રહેતા. આવા સત્પુરુષનો સહેવાસ મળતો રહે. જેમ જેમ સહેવાસ મળે એમ ઓળખાણ થતી જાય. ઓળખાણ થતી જાય એટલે અહોભાવ થતો જાય. અહોભાવ વધતો જાય એટલે એમની દેહાતીત દશાનું બહુ બહુ સ્મરણ થાય. દેહાતીત દશાનું બહુ સ્મરણ થતું જાય એટલે તમારું ચિત્ત પણ એ તાત્વિક સત્તા તરફ આગળ જતું જાય અને ધીમે ધીમે સ્થિર થાય. તમારે આટલું જ કરવાનું. સત્પુરુષની દેહાતીત દશા માટે અહો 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 હો વંદન અગ્નિ એવો પ્રેમ વધારતા જાઓ. તો ભક્તિની કુમારી કેવી રીતે? એક ગ્લાસ હોય, આઈ હેવ 5 minutes now. એક ગ્લાસ હોય, ખાલી ગ્લાસ છે, એમાં તમે 1 ચમચી મીઠું નાખો છો. બિકોઝ સાકરથી હવે તમે થાકી ગયા છો એટલે મીઠું નાખો. તો મીઠું નાખો છો. How much space will it occupy? So if this is the whole glass, this much part the salt will occupy. Now say this whole glass is full of water and then you put salt in it. Salt is in the whole glass. So what is that water we need to know? તો કે શ્રવણ વાંચન કરો ત્યારે થોડા ટાઈમ સુધી તો બહુ ખુમારી રહે. આમ લેક્ચર પછી 1 કલાક સુધી તો આમ દેહાતી આત્મા જો ચાલતો હશે, એકદમ શુદ્ધ જ્ઞાતા દ્રષ્ટા. આમ બધું તમે કાંઈ બી કરો, આવકાર્યા વિના, તિરસ્કાર કર્યા વિના, સ્વીકાર કરીને બેઠો છું બધું. અને ભાષા તો બહુ જલ્દી બદલાઈ જાય ને, ભાવને ટાઈમ લાગે છે. તો શ્રવણ વાંચનની અસર રહેશે, પણ થોડા ટાઈમ પછી યુ વિલ સી ઇટ ફેડિંગ. પણ જ્યાં પ્રેમ ભક્તિ રૂપી જલ હોય તો જે બોધ જ્ઞાની પાસે રહ્યો છે એ આખા ગ્લાસમાં રમતો જ રહે, રમતો જ રહે. એને કોઈ કાલ મર્યાદા ન નડે કે 1 કલાક સુધી ખુમારી રહે છે, એમ નહીં. જેમ પેલામાં સ્થળ મર્યાદા છે દ્રષ્ટાંતમાં, તેમ એના પરમાર્થમાં કાલ મર્યાદા ન રહે. પછી તો સતત એ રહ્યા જ કરે, રહ્યા જ કરે, રહ્યા જ કરે. એના માટે પ્રેમાર્પણ શબ્દ 254માં વાપરો છે પત્ર. મહાત્મા વિશે પ્રેમાર્પણ, એ પ્રેમ ભક્તિ જેટલી હશે, ઓહો ભાવવાળી, ઓળખાણવાળી અત્યંત ભક્તિ હશે, તો જે બોધ બધાને મળે છે એ જ એને પણ મળ્યો હોય, પણ એની અસર એને બહુ લાંબો ટાઈમ સુધી, એ ખુમારીમાં કેટલા પ્રસંગોમાં અબંધ રહી શકે. તો ભેદ જ્ઞાનની કલા હસ્તગત કરવાની છે. જેમ જેમ સત્પુરુષની દેહાતી દશાનો લક્ષ્ય રહે તેમ તેમ તમે તો ખાલી પ્રેમ ભક્તિ કરી છે, પણ ભેદ જ્ઞાનની કલા તમે શીખતા જાઓ છો. અહો તેમની દશા, અહો તેમની દશા, અહો તેમની દેહાતી દશા, કર્મ કરતા પણ કરતા ભોગતાનો અભાવ. આ જેમ જેમ તમે અહોભાવ કરતા જાઓ, તમે સબકોન્શિયસલી ભેદ જ્ઞાનની કલા હસ્તગત કરતા જાઓ છો. ઘણા શાસ્ત્રો વાંચીને બી જે ન થાય, એ સત્પુરુષની અંતરંગ દશાનો પ્રેમ જાગવાથી ભેદ જ્ઞાનની કલા હસ્તગત થાય.
કોઈ નદીમાં જબરજસ્ત પૂર આવ્યું હોય, એકદમ હાથી જેવું પ્રાણી બી હોય, પણ કોઈ પૂરનું વેગ જ એવો હોય, જોર જ એવો હોય, કોઈ હાથી બી તણાઈ જાય. પણ એમાં રહેલી નાની નાની માછલીઓ છે એ તરી જાય. એમ ઘણા શાસ્ત્ર વાંચ્યા હોય અને ઘણા શબ્દો બધા આવડતા હોય જે બીજાને તો અનકોન્શિયસ કરી નાખે એવા, એનાથી કામ નહીં થાય. એક જ કર્મના ઉદયમાં તું ઉડી જશે જો આ મેમરી હોય, આ પાંડિત્ય હોય. પણ ભીતરથી કંઈક છૂટું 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 ભેદ જ્ઞાનની કલા હસ્તગત થઈ હોય તો તું સંસારના કોઈ બી પ્રસંગમાં, કોઈ બી ઉદયમાં થઈ જાય. એક છેલ્લી વાત કરીને મૂકું છું. એક ગુરુજી હતા, તો શિષ્યને ત્યાં ગોચરી અર્થે ગયા હતા, ભિક્ષા અર્થે ગયા હતા. અને જેવા એ મુનિ જાય છે એટલે પેલો જે શિષ્ય હતો એટલો બધો એને ઉલ્લાસ, અહોભાવ જાગે, ઓહ હરતો ફરતો મોક્ષ માર્ગ મારા ઘર આંગણે આવી ગયો, ઉદય ઉદય સદભાગ્ય. આજે તો ભાગ્યની કોઈ સીમા નથી. આજે મુનિરાજને આહાર દાન કરવાનો અવસર મળશે. અને એના ઘરે ખીર બનાવી હતી, કારણ કે આજે પૂનમ એટલે ખીર બને ને, મીઠાઈ બને, પૂનમ તો ખીર બનાવી. અને ખીર રેડે છે, એટલા બધા નિર્મલ પરિણામથી ખીર રેડે છે પાત્રમાં. અને ગુરુજી એમના નિર્મલ જ્ઞાનમાં, તો હવે જ્ઞાન જ એટલું નિર્મલ છે કે પોતાનું તો જણાય પણ બીજાના પ્રતિબંબો પડે, બીજાનું પણ જણાય. અને ગુરુજી જાણેલા છે કે એના એટલા નિર્મલ પરિણામ છે હમણાં કે જેથી એ ખૂબ કર્મની નિજરા કરી રહ્યો છે. એટલે એમને તો આટલી બધી ખીરનો ખપ નહોતો, પણ ગુરુજી એમ વિચારે કે હમણાં હું જેવું કહીશ ને બસ, એટલે એની આ ક્રિયા અટકશે, એટલે એની ભાવદશા અટકી જશે, એટલે એની નિજરા અટકી જશે. ભલે જેટલું રેડતો હોય એટલો છૂટો થાય. એટલે રેડતો જ જાય, રેડતો જ જાય, રેડતો જ જાય. અને ગુરુજી ના પાડતા જ નથી. હવે પાત્ર ભરાઈ ગયું ને હવે હવે બહાર રેલાય છે. ત્યાં પહેલાંને એક વિકલ્પ આવે છે શિષ્ય કે ગુરુજી ના જ નથી પડતા. ગુરુજીને ખીર અમારા ઘરની ખીર ભાવતી હોય એવું લાગે, જેમ ખોખાની ખાંડવી બહુ સરસ હોય, એ ખાઈએ તો બીજું કંઈ ખાવાનું પણ ન થાય. તો કે ગુરુજીને આ બહુ ભાવતી હોય એવું લાગે, ના જ નથી પાડતા, ખીર નાખતો જાઓ. ગુરુજી તરત બોલે, માપત પત નહીં પડ, પત પતન પત, એટલે કે નહીં પડ ને માપત. આ શિષ્યને થાય છે કે આ ગુરુજી ખીર સાથે શું વાત કરે છે કે ખીર ન પડ, બિકોઝ ઇટ વોઝ ઓવરફ્લોઈંગ, રાઈટ? તો કે નહીં પડ. તો કે ગુરુજી કે હું ખીરની વાત નથી કરતો, તને કહું છું તારા ભાવ નહીં બગાડ. એટલી પુષ્કળ નિજરા થતી હતી એક કુભાવથી, આ બધું ખલાસ થઈ જશે. માપત. ક્ષણ ક્ષણ આપની ભાવ દશા જાણનારને સંભાળનાર, આપણા ભાવોની ચડતી પડતી જાણનારને એનું રક્ષણ કરનાર, આવા સજીવન મૂર્તિ, આવા સત્પુરુષનો યોગ એ નિશ્રા મળે તો ભેદ જ્ઞાનની કલા હસ્તગત કરી અશરીરીપણું પ્રાપ્ત કરી અને પોતાનું અનંત કલ્યાણ સાધી લે. સ્વરૂપની સ્મૃતિ વધે ને જગતની વિસ્મૃતિ થાય, હેજી મુક્તિ માર્ગનો છેડાછેડી સંબંધ સમત્વથી રે ગણાય રે. એ તારા નયણે અમી રસ ઝરતા રે, અમી ઝરતા રે, તમે છાંટ્યા રે કૃપાળુ અમી છાંટણા. હે જ્ઞાન શક્તિ વધતી રહે ને વિકારો ઘટતા જાય,
એવા ધર્મનું નામ તો સ્વની પકડજે, પ્રેક્ષકની સાધનાથી થાય રે. હે સ્વરૂપ લક્ષે ધર્મ પ્રવૃત્તિથી અંતર વિશુદ્ધિ થાય. શુદ્ધાત્માના સ્મરણ પૂર્વક રે વિતરાગ ભાવે રહેવાય રે. જી પરથી જેટલા અલિપ્ત થાય તે મોક્ષની નિકટ જાય રે. હો તારા નૈણે અમી રસ ઝરતા રે, અમી ઝરતા રે. તમે છાંટ્યા રે કૃપાળુ અમી છાંટણા, એ તમે છાંટ્યા રે કૃપાળુ અમી છાંટણા, એ તમે છાંટ્યા રે કૃપાળુ અમી છાંટણા. अहो आत्मारामी, आत्मतृप्त अहो आत्मरति, आत्मसिद्ध अहो आत्मानंदी, अहो अतीन्द्रिय ज्ञान निधि, अचिंत्य चिंतामणि करुणाकर अहो आत्मतत्वदर्शी. जय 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 जयवंत वर्तो परम कृपाळु विश्वमही. जय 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 जयवंत वर्तो परम कृपाळु विश्वमही. स्थितप्रज्ञ स्थिर बुद्धि स्थिरमति अहो शुद्ध स्वरूप स्थिति. शांताकारं शांतीकरणं शांत स्वरूपं शांतनिधि. सम्यगदर्शी सहज स्वरूपी सहजानंदी समदर्शी. जय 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 जयवंत वर्तो परम कृपाळु विश्वमही. जय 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 जयवंत वर्तो परम कृपाळु विश्वमही. निंदा स्तुति समं निर्द्वन्द्व निर्लिप निर्मम निष्कामी. निशंक निर्भय निसंग निश्चल विरागी निर्मल निस्पृही. निजानंदी निरुपम निर्मोही निर्विकारी निरहंकारी. जय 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 जयवंत वर्तो परम कृपाळु विश्वमही. जय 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 जयवंत वर्तो परम कृपाळु विश्वमही. परम पुरुष प्रभु परम उपकारी परम दयालु परम ज्ञानी. प्रशांत प्रसन्न पर ब्रह्म गुरु अहो परिपूर्ण प्रेम मूर्ति. पावन परम प्रिय पुरुषोत्तम प्राण जीवन पर हितकारी. जय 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 जयवंत वर्तो परम कृपाळु विश्वमही. जय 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 जयवंत वर्तो परम कृपाळु विश्वमही. आत्मज्ञानी अहो आत्मारामी, आत्मतृप्त अहो आत्मरति, आत्मसिद्ध अहो आत्मानंदी, अहो अतीन्द्रिय ज्ञान निधि. अचिंत्य चिंतामणि करुणाकर अहो आत्मतत्वदर्शी.
Jai Prabhu. After blessing us with his sublime presence this evening, Pujya Gurudev Shri, whose lifeblood is unconditional devotion towards Param Kripaludev, will embark on the US Dharma Yatra from tonight to Thursday, the 28th of November. Gurudev will grace the city of Chicago, USA, from Sunday, the 17th of November to Wednesday, the 20th of November. Seekers will be blessed with Padramanis and Pratishtas throughout, along with his pravachan on the morning of Sunday, 17th November at the Jain Society of Metropolitan Chicago. From Thursday, the 21st of November to Monday, the 25th of November, Gurudev will bless Srimad Rajchandra Ashram USA with his august presence, blessing seekers, mumukshus, and everyone present there with satsangs and deepening their spiritual connection. On Tuesday and Wednesday, the 26th and 27th of November, Gurudev will stop over in London, where seekers will be blessed with his darshan and guidance. Gurudev will attend an SRLC Gala event organized to spread awareness about Mission Africa. Gurudev will depart tonight from T2 in Mumbai, and due to the heightened security at the airport, we request everyone to bid Sahibji farewell from right here at Yogi. Gurudev will return from London to Mumbai on Thursday, 28th November at 10:40 a.m. at T2, Terminal 2 in Mumbai. May the precious presence of Pujya Gurudev Shri bring purity, purpose, and peace to all. Om. बीजो प्रगट श्री राम महावीर, बीजो प्रगट श्री राम महावीर, कड़ी काले कल्प तरु, कड़ी काले कल्प तरु, अचिंत्य चिंता मणि चिन्ह मूर्ति, अचिंत्य चिंता मणि चिन्ह मूर्ति, कामधेनु ने काम चरु, कामधेनु ने काम चरु, सहजात्म स्वरूप परम गुरु